भोक्तारं यज्ञतपसां सर्वलोकमहेश्वरं सुहृदं सर्वभूतानां ज्ञात्वा मां शान्तिमृच्छति। મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તમે જ તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. ભગવદ ગીતાના કર્મયોગ કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ નામના 5મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ શ્લોકનું પઠન થયું સીમા માતાજી. થેન્ક યુ પ્રભુજી. અને કોમલ માતાજી, બરાબર, તમારા બંનેનો ખૂબ ખૂબ આભાર. એકદમ સરસ ઉચ્ચારણ, સ્પષ્ટ અનુવાદ સાંભળીને આપણને કહેવાય કે એક આધ્યાત્મિક તરંગો આપણી આજુબાજુમાંથી પસાર થાય. ભગવાનની વાણી જ્યારે આપણને સંભળાતી હોય એવો સરસ અનુભવ થાય. તો તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, હજી આપણી પાસે 10 મિનિટ જેવો સમય છે અને હજી બધા કેન્ડિડેટ પણ આપણી સાથે જોઈન નથી થયા. તો તમારું ક્વિઝ નું બધું બરાબર ચાલે છે ને? હરે કૃષ્ણ. હા પ્રભુજી. કોઈને ઓકે, કોઈને કઈ પ્રશ્ન હોય તો આપણે તેજસ પ્રભુજીનો નંબર છે ને તમારી પાસે? હા પ્રભુજી. બરાબર. અથવા કોઈ મને પર્સનલી મેસેજ કરી શકે છે, અથવા તમે ભગવદ ગીતા રીડ કરતા હોય અને કઈ ના સમજાતું હોય તો તમે મને મેસેજ કરી શકો છો. હું પ્રયત્ન કરીશ મારાથી સોલ્યુશન થાય તો, નહીતર આપણે જે આપણા ગુરુઓ છે, આગળ આચાર્યો છે, બરાબર, એમનો પણ હું સંપર્ક કરીને તમારા પ્રશ્નોનું સમાધાન લાવવાની કોશિશ કરીશ. પ્રભુજી, આજે મેં ક્વેશ્ચન આન્સર સોલ્વ કર્યું ને, તો એમાં કર્મ જી આપણી પાસે 10 મિનિટનો સમય છે તો એક હા પ્રભુજી. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિની. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યાદેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરા ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. જય જય ગુરુદેવ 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 ગુરુદેવ. નિતાય ગોર હરિ બોલ હરિ બોલ હરિ બોલ. નિતાય ગોર હરિ બોલ. જય જય પ્રભુપાદ
ગૌર પ્રેમાનંદે હરી હરી બોલ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અત્યાર સુધીમાં આપણે 4 હરે કૃષ્ણ. અધ્યાયો સમજી ગયા, ભણી ગયા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ કીર્તિકુમાર બારિયા પ્રભુ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ અતુલાબેન હરે કૃષ્ણ ભાવસાર પ્રભુ. માતાજી. હરે કૃષ્ણ વ્યાસ પ્રભુ, ચંદ્રકાંત વ્યાસ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ વૈશાલી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રિયલ માતાજી. જેટલા વિડીયો છે ને એકચ્યુઅલી એમનું નામ કે બાકી મારી કીધે નીચે કહેવાય કે પાર્ટિસિપન્ટ મને દેખાતા નથી. ઓકે. હરે કૃષ્ણ મનદીપ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ યોગેશજી, અલ્પા ગોર માતાજી, અમિતા માતાજી, ધ્રુવ પ્રભુ, ડોક્ટર દીપ્તિ પંડ્યા, ડોક્ટર શ્વેતાજી, ગાયત્રી મેવાડા માતાજી, હર્ષા કોલડિયા માતાજી, હિના માતાજી, કૌશલ્યા માતાજી, કોમલ માતાજી, મનીષા દવે માતાજી, ઘણા બધા, વિલાસ માતાજી, વર્ષા માતાજી, શંકરભાઈ પટેલ પ્રભુ, સતીશ પ્રભુ. હરે કૃષ્ણ. ઓકે. તો આપણે અત્યાર સુધીમાં 3 અધ્યાય સમજી ગયા અને સમજવાની કોશિશ કરી લીધી આપણે. તો કોણ મને 3 અધ્યાયના લાઈન ટુ લાઈન નામ કહેશે? ચલો હેન્ડ રેસ કરો. પહેલેથી આપણે શરૂ કરીએ. બરાબર, હેન્ડ રેસ કરો. ચલો, બહુ ઈઝી પ્રશ્ન છે. 4 અધ્યાય લાઈન ટુ લાઈન નામ બોલવાના છે આપણે. ચલો, આ તો બહુ ઈઝી પ્રશ્ન છે. ઓકે, પહેલા અધ્યાયનું નામ કોણ કહેશે? ચલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો માતાજી. કુરુક્ષેત્રની ભૂમિમાં યુદ્ધ નિરીક્ષણ. ઓકે, બીજા અધ્યાયનું નામ? ગીતાનો સાર. સારાંશ. ત્રીજા અધ્યાયનું નામ બોલો સતીશ પ્રભુ. કર્મયોગ. ચોથા અધ્યાયનું નામ બોલો. જ્ઞાન યોગ. દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. વેરી ગુડ. ખૂબ સરસ, ખૂબ સરસ. તો આપણી પાસે 5 મિનિટ છે. મંગળાચરણ લઈ અને આપણે શરૂ કરીએ, કારણ કે આજે એક આપણે ગોલોક ચાર્ટ પણ સમજવાનું છે. એટલે આખું ચેપ્ટર અને ગોલોક ચાર્ટ બંને આજે સમજીશું. તો મંગળાચરણથી શરૂઆત કરીએ. ભગવાનના ભક્તો ને આપણે યાદ કરીએ. આપણી વચ્ચે ઉપસ્થિત થવા માટે આપણે એમને વિનંતી કરીએ. નામાનિષ્ઠાદાસ પ્રભુ, શિલા પ્રભુપાદ, ધર્મેશ્વર કૃષ્ણદાસને આપણે અંતઃકરણથી નમન કરીએ. સ્લાઇડ વિઝિબલ છે ને મારી? હા પ્રભુજી. યસ પ્રભુજી. ઓકે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.
अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधा गोविंद भगवान की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे एक मिनिट નો સમય છે આપણી પાસે। હરે કૃષ્ણ શોભા માતાજી, ક્યાં પહોંચ્યા? હરે કૃષ્ણ બધા ભક્તોને। હરે કૃષ્ણ આપણે આજે આપણે ગોલોક ચાર્ટ ભણવાનો છે, બરાબર। શરૂઆતમાં ચેપ્ટર પહેલા આપણે એક વખત ગોલોક ચાર્ટ જોઈશું અને હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે ગોલોક ચાર્ટ શું છે, શું કામ આપણે સમજવું જોઈએ। ઓકે, સ્લાઇડ વિઝિબલ છે તમને? દેખાય છે ગોલોક ચાર્ટ? યસ પ્રભુજી, પણ જરા લેન્ડસ્કેપ મોડમાં કરો ને પ્રભુજી, એટલે તરફ મોટી દેખાય સ્લાઇડ। એકચ્યુઅલી આ છે ને મારે ઝૂમ કરીને તમને બતાવવું પડશે આ રીતે। હવે બરાબર છે કે હજી લેન્ડસ્કેપ કરવાની જરૂર નથી છે? પ્રભુ, નથી વંચાતું। ઓકે, વંચાશે લેન્ડસ્કેપ જ તો કરો ને નહીં। પ્રભુજી। હવે જોવો જોઈએ, ઇઝ ઇટ ઓકે રાઈટ નાઉ? વંચાતું નથી, દેખાય છે ખરું। જો કેવું છે, પણ હજુ એકચ્યુઅલી ઓછું મારે વંચાય। મારે છે ને આમાં ઝૂમ કરવું પડશે। આટલું હું ઝૂમ કરીશ ને ત્યારે કદાચ ક્લિયર થશે ઇમેજ। ઇઝ ઇટ ક્લિયર રાઈટ નાઉ? એકવાર પ્રભુજી એકવાર મેક્સિમમ ઝૂમ કરીને જરા જુઓ ને કેટલું થાય છે। મેક્સિમમ ઝૂમ તો મેં કરી દીધું પ્રભુ। ઓકે, તમારી પાસે છે તો પ્રભુ સેમ ફાઇલ જ છે એટલે એ હરે પણ। કૃષ્ણ પાર્થ પ્રભુ, હાજી, એક કામ કરો, તમે શેર કરો ને, તમે કોર્સ છો ને, બરાબર? એક મિનિટ પ્રભુ, પણ મારી પાસે પણ સેમ ઇમેજ હશે એટલે ઝૂમ તો એટલી જ થશે, કદાચ વધારે નહીં થઈ શકે। અચ્છા, તો આમાં કેમ આટલું હું બ્લર્ડ કરી દઉં આવે પ્રભુજી? છે? હા મંદી પ્રભુ કરો ને। એક સેકન્ડ। આમાં તો એકદમ બ્લર્ડ આવે છે, રેડ નથી થતું ને। જોઈએ, નહીતર પછી આપણે નેક્સ્ટ ડે લઈશું। જો આજે ક્લિયર ઇમેજ આવે તો પછી, નહીતર જોઈએ કાલે શું થઈ શકે છે। એવું હોય ને તો પ્રભુજી વોટ્સએપ ગ્રુપમાં પછી છે ને પીડીએફ ઓરિજિનલ શેર કરી દેશું, એટલે જે તે એ તો બરાબર, પણ અત્યારે મારે સમજાવવા માટે થોડું જોઈશે ને પ્રભુ, એટલા માટે। પ્રભુજી દેખાય છે? હા દેખાય છે, તમે એને એક્ઝેક્ટ નીચે લઈ લો પ્રભુ। યસ, બધાને દેખાય છે? હરે કૃષ્ણ। દેખાય છે પણ મંદિર પ્રભુ થોડું ઝૂમ કરો તો। એક વખત ઝૂમ કરીને બતાવો। યસ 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 યસ, યસ, પરફેક્ટ। બરાબર છે। હવે એકદમ નીચે જતા રહ્યું। ઓકે, હજી નીચે જતા રહ્યું। ઓકે, બસ ત્યાં, હવે ત્યાં ઝૂમ કરો। હવે એકચ્યુઅલી ગોલોક ચાર્ટ છે શું, બરાબર? તો ગોલોક ચાર્ટ સમજવાનો શું કામ છે આપણે? ગોલોક ચાર્ટ સમજવાનું આપણે, હું તમને વારંવાર કહું છું, ભગવાન તમને વારંવાર કહે છે કે ભાઈ મને શરણાગત થાવ તો તમે મારા પરમ ધામને પામો, મારા દિવ્ય ધામને પામો, મારા સનાતન ધામને પામો। પણ આ સનાતન ધામ એ છે શું? આ દિવ્ય ધામ એ છે શું, બરાબર? અને કઈ રીતના ત્યાં જવાનો રસ્તો કયો છે? આપણે ક્યાંક જવું હોય તો આપણે કેમ જીપીએસ માં નાખીએ કે ભાઈ કઈ જગ્યાએ છે લોકેશન। હવે ભગવાન વારંવાર કહે છે આપણને કે ભાઈ તમે મારા પરમ ધામને પામશો, પણ એક્ઝેક્ટલી આ પરમ ધામ છે ક્યાં? તો એ આ ગોલોક ધામ છે, એના બરાબર એના ઉપરથી આપણે જોઈ શકીશું। તો ગોલોક ચાર્ટ ની અંદર આ નીચેનો જે ભાગ છે બ્લેક કલર નો, અત્યારે જે રાઉન્ડ આખું દેખાય છે, એ આખું ભૌતિક જગત છે। તો ભૌતિક જગત શું છે, આધ્યાત્મિક જગત શું છે, બરાબર? પછી ભગવાનના જે વિવિધ ધામો છે, બરાબર, એ છે, બરાબર, એ ક્યાં છે, શું છે, બરાબર? અને આપણે પોતે ક્યાં છીએ અને આપણે ક્યાં જવાનું છે, આ બધી વસ્તુ આપણે ગોલોક ચાર્ટ ઉપરથી શીખી શકીએ। તો તમે જુઓ કે અહીંયા વચ્ચે 1 થી 14 નંબર આપેલા છે, તમને દેખાય છે બધાને? હરે કૃષ્ણ। હા પ્રભુજી। ઓકે, એ 1 થી 14 નંબરમાં 7મો નંબર છે ને, એમાં ભૂર લખેલું છે અને કાઉન્સમાં બ્રેકેટ ઇન્ટુ બ્રેકેટ લખેલું અર્થ, બરાબર? બરાબર છે। તો ભૂર એટલે અર્થ, અર્થ એટલે કે પૃથ્વી, કે જ્યાં આપણે હાલમાં બધા છીએ। હકીકતે ભૂરનો અર્થ ખાલી પૃથ્વી એવું નથી થતું, બરાબર? સર્વ ગ્રહ મંડળો
જેટલા બ્રહ્માંડો છે એ બધા જ, એટલો એનો બ્રોડ મિનિંગ છે એકચ્યુઅલી, પણ અહીંયા સમજવા માટે આપણે અર્થ લખ્યું છે. પણ જેટલા ગ્રહ મંડળો આપણે આગળ જોઈશું કે મહાવિષ્ણુજી છે એમના રંધ્રોમાં, મેં તમને ગઈકાલે પણ વાત કરી હતી કે જ્યારે આપણે ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે એ સમજવું હોય તો કર્મ દિવ્ય છે કઈ રીતના સમજીએ, બરાબર? તો કે ભગવાનના જેટલા રંધ્રો છે એમાંથી જે બ્રહ્માંડો, એક એક બ્રહ્માંડો આખા, બરાબર? તો એ આ ભૂર છે કે જ્યાં આપણે છીએ, એની ઉપર કહેવાય કે બીજા 6 લોક છે, નીચે બીજા 7 લોક છે. તો આ 1 થી 14 છે એ અલગ અલગ લોક છે. આપણે અત્યાર સુધીમાં સાંભળ્યું કે 14 લોક છે, 14 લોક છે, બરાબર? તો આ એ 14 લોક છે, બરાબર? આપણે સ્કૂલમાં ભણતા ત્યારે કેવું હતું કે બરાબર ક્લાસ હતા, A B C D, બરાબર? બહુ હોશિયાર છોકરા હોય તો જનરલી A માં હોય. મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, તો જ્યારે આપણે સ્કૂલમાં હતા હલાવતા નહીં આના. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. મનદીપ પ્રભુ, મને કોસ્ટ નો રાઈટ આપો ને જરા. પ્રભુજી. ઓકે, તો આપણે જ્યારે ક્લાસરૂમમાં હતા, આપણે સ્કૂલમાં હતા તો A B C D આવું બધું આપણે ક્લાસ વર્ગ હતા કે જે જનરલી કેવું હોય કે ધીમે ધીમે જેમ હોશિયાર છોકરા હોય તો એમાં B માં આવી રીતના જનરલી લોકો ડિવાઈડ કરતા, બરાબર? જ્યારે અમે ભણતા ત્યારની વાત કરું છું, ત્યારે આવું હતું કે અ બ ક ડ, બરાબર? અ માં હોય ને તેમ હોય કે નહીં હું હોશિયાર છું. તો આ રીતના 1 થી 14 લોકો અહીંયા છે, બરાબર? કે એમાં જે 7મા નંબરનું છે ભૂરલોક છે, એની ઉપર તમે જાઓ તો ભુવર, સ્વર, બરાબર? પછી મહરલોક, બરાબર? જનલોક, તપોલોક, અને ઉપર સૌથી આવે છે તો કે સત્યલોક છે. સત્યલોક છે એ કોનું લોક છે? થોડું નીચે કરજો તો ત્યાં લોર્ડ બ્રહ્માજી લખેલું છે, બરાબર? એટલે બ્રહ્માજી છે, યસ, બરાબર? તો એ સત્યલોક છે, બ્રહ્માજીનું લોક છે. ભૌતિક જગતનું સૌથી કહેવાય શ્રેષ્ઠ લોક છે તો એ આ છે, સત્યલોક છે, કે ત્યાં સુખ અને આનંદના કહેવાય ઇન્દ્રિય તૃપ્તિનું સૌથી શ્રેષ્ઠ અને બધી જ વસ્તુઓ ઉપલબ્ધ હોય. આમ તો આનંદ ના કહેવાય પણ સુખ, બરાબર? તો ત્યાં છે. પછી જેમ જેમ નીચે આવીએ, બરાબર, એમ એ ઘટતું જાય છે. તો બરાબર, આપણે અહીંયા છીએ અર્થ ઉપર. હવે આપણે ધીમે ધીમે જર્ની કરવાની છે. તો અહીંથી આપણે બહાર નીકળવા માટે સૌથી પહેલા આપણે જોઈએ તો અહીંયા બધા આવરણો આવે છે, બરાબર? લોર્ડ બ્રહ્માજીનું છે જે લોક, એની પછી તમે આવરણ જોવો તો પેલું આવરણ છે અર્થનું, પૃથ્વી, પછી વોટર, પછી ફાયર એટલે કે જળ, અગ્નિ, વાયુ, આકાશ. આપણે પંચમહાભૂત જોયું હતું, બરાબર ને? બધાને ખ્યાલ છે ને પંચમહાભૂત એટલે શું છે? આપણું શરીર પંચમહાભૂતનું બનેલું છે. આપણું શરીર છે ભૌતિક છે. આપણે ભગવાનની જયારે કમ્પેરિઝન આપણી સાથે તફાવત જોયો હતો તો ત્યારે મેં તમને આ બધું સમજાવેલું. તો આ રીતના બધા આવરણો છે, બરાબર? પ્રભુ થોડું નીચે કરજો. હરે કૃષ્ણ. ઓકે, આ બધા આવરણો જ્યારે પૂરા થાય, હજી નીચે કરજો, પછી ઉપર આવે છે, બરાબર? તમે જોવો કે ત્યાં શંભુ છે, બરાબર? શિવજી છે. હવે આ બધા લોકો, આ બધા આવરણો છે. હવે અત્યારે આપણે સાયન્સની ભાષામાં વાત કરીએ તો આપણે તો હજી એક બ્રહ્માંડ અને એના પણ થોડા ઘણા ગ્રહો સુધી જ આપણે બધા રમી રહ્યા છીએ. એવું કહેવાય કે મંગળમાં રોકેટયાન મોકલીએ છીએ, ચંદ્રમાં જઈએ છીએ. પણ આપણા શાસ્ત્રોમાં તો આ ખૂબ જ લખેલું, બરાબર? બહુ જ ડિટેલમાં, જ્યાં આપણા વૈજ્ઞાનિકો પહોંચી શકે એવું હમણાં તો કઈ લાગતું નથી, બરાબર? તો હવે જ્યાં વૈજ્ઞાનિકો પહોંચી ના શકે અથવા જે વસ્તુ વૈજ્ઞાનિક સાબિત ના કરી શકે એ જ સાચું હોય, મતલબ એ જ સાચું હોય કે એ જ સાબિત કરે એ જ સાચું હોય એવું જરૂરી નથી. વૈજ્ઞાનિકની પહોંચની બહારનું ઘણી બધી વસ્તુ છે, બરાબર? આપણે જોયું કે પહેલાના જમાનામાં જયારે સંજય, મતલબ જયારે કહેવાય દ્વાપર યુગમાં સંજય એક જાતનું ટીવી નું કામ કરતા કે દૂરથી આખું યુદ્ધ ચાલતું અને અહીંયા લાઈવ કોમેન્ટ્રી આપતા. તો ત્યારે આ જે અંગ્રેજો છે, બરાબર, એ ત્યારે એવું કહેતા કે નહીં એ તો બધું મિથ છે, એમ. એવું થોડી ના હોય કે દૂરથી થોડું જોઈ શકાય. પછી ટીવી ની શોધ થઈ તો હવે આપણે જોઈ શકીએ છીએ દૂરથી બધું, બરાબર? તો તમે વિચાર કરો કે બધા કેટલા એડવાન્સ હશે. આપણે બધાએ વિમાન બનાવ્યું છે પણ આપણી તો એક લિમિટ છે, બરાબર ને? એની બહાર આપણે વિમાનને મોકલી શકતા નથી, રોકેટને મોકલી શકતા નથી. જ્યારે તમે ભાગવતમની અંદર વાંચો તો એમાં કરદમ મુનિ છે એમનું વિમાનનું તમે વર્ણન વાંચો તો તમને એમ થાય કે આપણે તો ખાલી ટીનના ડબ્બા ઉડાડીએ છીએ. પ્રભુપાદ એમ કહે છે કે આપણા વિમાન છે ને તો ખાલી ટીનના ડબ્બા છે, એને વિમાન કહેવાય જ નહીં, ટીનના ડબ્બા છે, બરાબર? ભલે આપણે સાયન્સની રિસ્પેક્ટ કરીએ છીએ, એવું નથી, પણ આપણા શાસ્ત્રોમાં જે ઉલ્લેખ છે, બરાબર, આપણે એની હારે કમ્પેરિઝન કરીએ છીએ. તો આપણે અહીંયા કહેવાય કે આ જે 5 આવરણોની બહાર આપણે નીકળ્યા તો ત્યાં શંભુ છે, શિવજીનું લોક છે, બરાબર? તમે આ સાઈડમાં જોવો છો તો ત્યાં કહેવાય કર્ણદક્ષાઈ વિષ્ણુજી છે, બરાબર? આપણે કાલે વાત કરી હતી, બરાબર, કે મહાવિષ્ણુ, બરાબર, શિરોદક્ષાઈ વિષ્ણુ, ગર્ભદક્ષાઈ વિષ્ણુ. તો મહાવિષ્ણુજીના દરેક રંધ્રોમાંથી, હરે કૃષ્ણ, મ્યુટ યોરસેલ્ફ પ્લીઝ.
તો એમના દરેક રંધ્રોમાંથી હું વાત કરું, બરાબર, તમને આની પહેલા મેં સમજાવેલું કે દરેક રંધ્રોમાંથી એક એક બ્રહ્માંડો, જ્યારે મહાવિષ્ણુજી છે શ્વાસ છોડે છે તો દરેક રંધ્રોમાંથી એક એક બ્રહ્માંડો આખા બહાર નીકળે છે. શ્વાસ લે છે એટલે એ જ બ્રહ્માંડો છે વિલય પામે છે. તો આ જે મહાવિષ્ણુ છે એ એમની કૃપા દ્રષ્ટિથી રમાદેવીને ગર્ભાન્વિત કરે છે અને સૃષ્ટિનું સર્જન કરે છે. બાજુમાં તમે જોવો છો ત્યાં માયાદેવી છે એટલે કે દુર્ગા દેવી છે, બરાબર, દુર્ગા છે. તો દુર્ગા દેવી કોણ છે? તો કે જે આધ્યાત્મિક જગત છે, મટીરિયલિસ્ટિક વર્લ્ડ છે, બરાબર, આખું વર્લ્ડ છે, તો એમના કહેવાય અધિષ્ઠાતા દેવી છે, એટલે આને દુર્ગ કહેવાય. દુર્ગ એટલે કિલ્લો, બરાબર. તો આગળ આપણે જોઈએ તો એની ઉપર આવે છે એક બોર્ડર આવે છે, તમે જુઓ, બરાબર. એ જે વ્હાઈટ ઉપરનો ભાગ વ્હાઈટ છે, નીચેનો ભાગ તમે જો બ્લુઇશ કલર છે, એ જે બોર્ડર છે એ શું છે? તો કે એ બોર્ડર છે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતની વચ્ચેની બોર્ડર છે, બરાબર. ત્યાંથી ભગવાનની બ્રહ્મ જ્યોતિ, આપણે વાત કરી હતી ને, ભગવાનને 3 રીતે જાણવાના રસ્તા, જે રસ્તાઓ છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એમાં જે બ્રહ્મ છે, જે તેજ છે ભગવાન, એ ત્યાંથી શરૂઆત થઈ જાય છે. ધીમે ધીમે આપણે ઉપર જઈએ, બરાબર. પ્રભુ નીચે કરજો. ધીમે ધીમે નીચે જાય, એકદમ સેન્ટરમાં રાખો પ્રભુ. તો આ છે એ વૈકુંઠ છે, બરાબર. વૈકુંઠ એટલે શું છે? વૈકુંઠ એટલે એ ભગવાનની ઓફિસ છે, બરાબર. ત્યાં હજી નીચે કરજો પ્રભુ. બધાને વંચાય છે ને? હરે કૃષ્ણ, હું બોલું છું એ દેખાય છે ને? બધું વાંચી શકાય એવું છે ને? ક્લિયર છે ને? ઓકે ઓકે, પાર્થ પ્રભુ હા પાડે છે એટલે હું સમજુ છું બધાને વંચાતું હશે. વન્સ ઓકે, ઝૂમ થતું તો કરો ને મંદિર પ્રભુ, થોડુંક એક વખત થોડું ઝૂમ. ઓકે. તો આ છે વૈકુંઠ. તમે જે જોવો છો કે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે નારાયણ સ્વરૂપે બિરાજે છે અને ચતુર્ભુજ સ્વરૂપે બિરાજે છે. આપણે જો આપણે કોઈ ઓફિસમાં હોઈએ તો ત્યાં એક આપણો ડ્રેસ કોડ હોય છે, બરાબર. ત્યાં એક ડિસિપ્લિન હોય છે, એક ડ્રેસ કોડ હોય છે. તો આ ભગવાનની ઓફિસ છે, તો ત્યાં એ ચતુર્ભુજ સ્વરૂપે બિરાજે, બરાબર. અને ત્યાં જે ભક્તો છે એનો જે ભાવ છે, બરાબર, એ દાસ્ય ભાવ છે. મોટા ભાગે દાસ્ય ભાવ અને શાંત ભાવ છે, બરાબર. હરે કૃષ્ણ. પછી નીચે કરજો ધીમે ધીમે. તો વૈકુંઠ થી ધીમે ધીમે આપણે જેમ જેમ ઉપર જઈએ છીએ, નીચે કરજો પ્રભુ, સ્ક્રોલ કરજો, બરાબર. હજી નીચે કરો, હજી નીચે કરો. ઉપર જ જવા દેવાનો છે. હવે આપણે ભગવાનના ગોલોક ધામની અંદર, આપણે ગોલોક ધામની અંદર પ્રવેશ કરીશું. ઓકે, અયોધ્યા. તો એ બેની વચ્ચે આવે છે અયોધ્યા. તમને ખબર છે અયોધ્યા ભગવાન શ્રીરામનું ધામ છે. અયોધ્યા હનુમાનજીને કહે છે, બરાબર, ભગવાન શ્રીરામ કે આવ, હું તને વૈકુંઠમાં લઈ જાવ અને મારા નારાયણ સ્વરૂપના દર્શન કરાવું. તો હનુમાનજી કહે ના પ્રભુ, મને તો મારા રામ જ જોઈએ, મારે વૈકુંઠમાં આવવું નથી, મારા નારાયણ સ્વરૂપના દર્શન કરવા નથી. આ એ અયોધ્યા ધામ આ છે. આપણને એમ કે અયોધ્યા ક્યાં આવે છે? તો કે ભાઈ ઉત્તર પ્રદેશની અંદર એક અયોધ્યા છે. મથુરા ક્યાં છે? તો ક્યાં છે? એ તો છે જ, બરાબર. દ્વારિકા ક્યાં છે? તો કે ગુજરાતની અંદર એક દ્વારિકા આવેલું છે, બરાબર. એનું દ્વારિકાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. જે આપણે આ કેવાય ભૌતિક જગતમાં આવેલું છે એ પણ, કારણ કે ભગવાન સાક્ષાત ત્યાં આવેલા છે, બરાબર. એનું ઇમ્પોર્ટન્ટ છે, પણ એનું એક રેપ્લિકા, બરાબર, સેમ પ્રતિબિંબ છે આધ્યાત્મિક જગતમાં છે. સ્ક્રોલ કરજો પ્રભુ નીચે, બરાબર. થોડું, એક મિનિટ, થોડું નીચે કરજો પ્રભુ, થોડું નીચે કરજો અને રાઈટ સાઈડ કરજો. જો ત્યાં મથુરા, જગન્નાથપુરી અને દ્વારિકા લખેલું છે. યસ. તો દ્વારિકા, એની ઉપર જગન્નાથપુરી છે, પછી મથુરા છે, બરાબર. તો તમે જે આપણે ઉપદેશામૃત છે, બરાબર, આપણે કાલે વાત કરી હતી રૂપ ગોસ્વામીજી મહારાજનું જે ઉપદેશામૃત છે, એમાં તમે જોવો તેમાં કે છે કે મથુરા કરતા વૃંદાવન કરતા ગિરિગોવર્ધનજી કરતા પણ રાધા કુંડ છે એનું મહત્વ વધારે છે. ભૌતિક જગતની અંદર સૌથી શ્રેષ્ઠ ધામ હોય તો એ રાધા કુંડ છે. તમે વૃંદાવન જાઓ તો જરૂરથી રાધા કુંડના તમે દર્શન કરજો, બરાબર. અને એમનો મહિમા તમને ત્યાંથી સાંભળવા મળશે, અથવા તો આપણે ક્યારેક એમની ચર્ચા કરીશું. રાધા કુંડનો ખૂબ મહિમા છે. પ્રભુ થોડું નીચે કરજો. પછી અહીંથી ચાલુ થઈ છે આપણું ગોલોક વૃંદાવન, કે જે આપણા બધાનો ગોલ છે, આપણા બધાનું એમ છે કે ભક્તિ કરીને આપણે અહીંયા જવાનું છે. આ છે ગોલોક વૃંદાવન, કે જે ભગવાન ત્યાં શ્યામ સુંદર સ્વરૂપે બિરાજે છે. બાજુમાં જો ચૈતન્ય મહાપ્રભુજી છે, આજુબાજુમાં સહસ્ત્રદલ કમળ છે, બરાબર. તો આ જે ધામ છે ગોલોક વૃંદાવન, બરાબર, એ ભગવાનનું ઘર છે, બરાબર. તમે ઘરમાં જો ગમે એટલો પીએમ હોય પણ ઘરમાં એકદમ સિમ્પલ સોબર હોય છે, બરાબર. પ્રભુપાદ એક ઉદાહરણ આપે છે કે કોઈ વ્યક્તિ એક પીએમ ને મળવા જાય છે, બરાબર, તો દ્વારપાલ બહાર બેસાડી રાખે છે, ઘણો સમય વેઇટિંગ કરાવે છે. પછી દ્વારપાલ દરવાજો કહેવાય ને થોડો ખુલ્લો રાખે, મતલબ ભૂલી જાય છે. તો એ જોવે છે તો પીએમ છે એ અંદર એના પૌત્ર સાથે ઘોડો રમે છે. સેમ્ય ભગવાન છે
એ ગોલોક વૃંદાવનમાં છે એ એકદમ સિમ્પલ સોબર, ત્યાં એની ઓફિસ નથી, બરાબર, એમનું ઘર છે. તો ત્યાં આજુબાજુમાં જે ભક્તો છે, યશોદાજી છે, ત્યાં એમને કોઈ ભક્ત કેવાય ભગવાન માનતું નથી. યશોદાજી છે એ બરાબર એમ કે છે કે મારો કાનો છે, ગોપીઓ એમ કે છે કે અમારા પ્રાણનાથ છે, બાળ ગોપ એમ છે કે અમારા મિત્ર છે. ત્યાં કોઈ ભગવાન માનતું નથી, બરાબર. આપણે નામનિષ્ઠાદાસ પ્રભુ છે, એમની સાથે એક વખત અમારે વાત થતી હતી, બરાબર, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુને. તો એવી વાત કરતા હતા કે ગોલોક વૃંદાવનમાં ભગવાનને કોઈ ભગવાન માનતું જ નથી. ઇવન ત્યાં કોઈ એમ કે આવું તને ભગવાનના ઐશ્વર્ય વિશે વાત કરું, બરાબર, તો એમ કે નહીં, અમને એમાં ઇન્ટરેસ્ટ નથી, અમને તો અમારો કાનુડો કઈ રીતના કહેવાય કે સુખી રહે છે, એમને કોઈ તકલીફ નથી ને, અમને એ વાતમાં રસ છે, બરાબર. પછી જો આજુબાજુમાં જે કહેવાય કે કમળના પત્ર છે, એમાં જે રાધાજીની જે સખીઓ છે, બરાબર, એ બધાના નામ લખેલા છે. પછી રૂપ ગોસ્વામીજી છે, બરાબર, ઉપર જો આપણે રૂપ મંજરીની વાત થઈ હતી, બરાબર. તો આ બધી જે સખીઓ છે, લલિતા, વિશાખા, બરાબર, સુચિત્રા છે, એ બરાબર, ઇન્દુલેખા છે, ચંપકલતા છે, એ છે. હવે તમે ઝૂમ આઉટ કરજો પ્રભુ. તો આપણે જે ભૂરલોકમાંથી આ લોકમાં કઈ રીતના જાશું, બરાબર, હજી ઝૂમ આઉટ કરજો. એમની વચ્ચે એક વ્હાઈટ કલરની લાઈન છે પ્રભુ, આપણે ભણી ગયા છીએ, એ લાઈનને આપણે ઝૂમ કરવાની છે, બરાબર. એક સાંકળ છે કે જે સાંકળ પકડીને આપણે ભૂરલોકની માંથી આપણે વૈકુંઠ લોકમાં જઈ શકીશું. યસ, હવે એક વ્હાઈટ લાઈન દેખાય છે પ્રભુ બેની વચ્ચે, બરાબર. હા, ત્યાં. તો આ કઈ સાંકળ છે? જોવો જોઈએ, હજી ઝૂમ કરો જોઈએ. કઈ સાંકળ છે? કોણ કહેશે? કઈ સાંકળ છે કે જે સાંકળ પકડીને આપણે આ જે ભૌતિક જગત છોડી અને ધીમે ધીમે વૈકુંઠ અને પછી આપણે ગોલોકમાં જશું? તો એ સાંકળ છે હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. બસ આ સાંકળ પકડી અને ભૂરલોકમાંથી આપણે વૈકુંઠમાં જવાનું છે, બરાબર. ત્યાં ભગવાન સાથે થોડી લીલાઓ કરી અને ધીમે ધીમે સાંકળ પકડીને આપણે જવાનું છે ગોલોક વૃંદાવનની અંદર. બસ આ ગોલોક ચાર્ટ સમજવાનું એકમાત્ર કારણ છે કે તમને બધાને ખબર હોવી જોઈએ કે ભગવાન જે સનાતન ધામ કે છે વારંવાર, એ શું છે, બરાબર. જે ગોલોક વૃંદાવનમાં ભગવાન કૃષ્ણજી છે, એમના જ કહેવાય કે વિસ્તાર થાય. મેં તમને કાલે વાત કરી હતી, બરાબર, એમના જ વિસ્તાર છે, બરાબર. કે આપણે કાલે વાત કરી હતી કે જન્મ કર્મ ચમે દિવ્ય, ભગવાનનો જન્મ છે દિવ્ય છે. તો મેં કાલે વાત કરી હતી કે ભગવાન કૃષ્ણ છે અવતારી છે. જેટલા એક્સપાન્શન થાય છે ભગવાનના, એ બધા કૃષ્ણના એક્સપાન્શન છે. હવે આ સાથે ઘણા બધા માણસો મારી સાથે કદાચ એગ્રી ના થાય, પણ આ તો ભાગવતમનો રેફરન્સ છે, બરાબર. સ્વયં એમાં સુખદેવ ગોસ્વામી લખે છે, બરાબર, કે ભગવાન શ્રી કૃષ્ણના બધા એક્સપાન્શન છે, બરાબર. બલરામજી છે એનું પહેલું એક્સપાન્શન છે, પછી એના 4 એક્સપાન્શન બીજા થાય છે, વાસુદેવ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, સંકર્ષણ માંથી મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બરાબર. આપણે એમ કહીએ કે કણ કણની અંદર પરમાત્મા બિરાજે છે, પણ કયા સ્વરૂપે? શિરોદક્ષાય વિષ્ણુ સ્વરૂપે બિરાજે છે. એક બ્રહ્માંડની અંદર કયા વિષ્ણુ બિરાજે છે? તો કે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે બિરાજે છે. અને આ જ મહાવિષ્ણુજી છે, એમના જે કઈ એક્સપાન્શનમાં ગુણા અવતાર જે આવે છે, એમાં આવે છે બ્રહ્માજી, વિષ્ણુજી અને મહેશજી, બરાબર. તો ભગવાનના ઘણા બધા અવતારો છે, અનંત અવતારો છે, બરાબર. લીલા અવતારો છે, ગુણા અવતારો છે, બરાબર. તો એમાંના આ જે ગુણા અવતારો છે, એમાં 3 અવતારો છે. આપણા ગોલોક ચાર્ટ જાણી અને આપણને ખ્યાલ આવશે કે ભગવાનનું પરમધામ ક્યાં છે અને શું કામ આપણે જપ કરવાનું છે અને આપણે કઈ જગ્યાએ જવાનું છે. હરે કૃષ્ણ. બધાને સમજાયું કે નહીં? એકચ્યુઅલી ગોલોક ચાર્ટ ને સમજાવવા માટે 1.5 કલાકના 4 સેશન જનરલી હોય છે. 1.5 કલાકના 4 સેશન, જે આપણે 15 મિનિટમાં સમજાવવાની કોશિશ કરીએ છીએ, કારણ કે આ આપણે 18 દિવસમાં 18 અધ્યાય પૂર્ણ કરવાના હોય છે અને સમયની આપણી પાસે એક મર્યાદા હોય છે, બરાબર. પણ તમને થોડું બેઝિક નોલેજ મળે એટલે મારે તમને આ જ્ઞાન આપવું થોડું જરૂરી લાગતું હતું. પ્રભુજી, હવે હું સ્લાઇડ શેર કરું છું, તમે સ્ક્રીન એક ઓફ સેકન્ડ, કરજો. હું શેરિંગ બંધ કરું છું. યસ પ્રભુ, યસ પ્રભુ. હા, હરે કૃષ્ણ. છો ને બધા? કે બધાને ફોર્સફુલી મ્યુટ કરી દીધા છે પાર્થ પ્રભુએ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. પ્રભુજી 2 મિનિટનો ટાઈમ મારે જોઈએ છે, લઈ શકો? હરે બોલો કૃષ્ણ. બોલો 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 પ્રભુ, બોલો. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે તો આમાં કૃષ્ણ. ઘણું બધું આપણે એવું લાગતું હશે. આપણે જયારે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે પહેલા દિવસે આપણે 80-90 લોકો 100 લોકો હતા. હવે ધીમે ધીમે ઓછા થતા જાય, બરાબર.
આજે આપણે લગભગ 60-62 લોકો છીએ, જે આપણે 5-6 દિવસ આગળ વધ્યા છે. એટલે આમાં આગળ વધીને તો શરૂઆતમાં એવું લાગે કે ઘણી બધી વસ્તુ આપણને કદાચ ઉપરથી જાય છે, બાઉન્સર જાય છે, નથી સમજાતું, અથવા તો આપણે આમાં જોઈએ કે સંસ્કૃતમાં બધા શ્લોક છે, મને તો સંસ્કૃત આવડતું નથી, હું કેવી રીતે શીખી શકું, આવા ઘણા બધા ડાઉટ ક્વેશ્ચન આપણને આવે, અને એના કારણે ઘણા બધા લોકો છે ને પછી વચ્ચેથી ડ્રોપ કરી દેતા હોય છે, એ કન્ટિન્યુ નથી કરી શકતા. પણ એક ખાલી ભરોસો રાખજો, આપણું જસ્ટ શરૂઆત છે. ભગવદ્ ગીતા એટલું મોટું ટોટલ 700 શ્લોકનો આખો જે મહાગ્રંથ છે, તો એને 18 દિવસમાં સમજવો બહુ અઘરો છે. એટલે કોઈ પણ ના સમજી શકે. એટલે આપણને ના સમજાતું હોય કે થોડું અઘરું લાગતું હોય ને તો એમાં વાંધો નહીં, પણ આ એક બેઝ છે. હજી આગળ બીજી ઘણી બધી વસ્તુઓ છે. આપણે આ એક બેઝ બનાવી છીએ. આપણે એક આ જેને કહેવાય ને કે એક ટ્રેલર જોઈ છે. જો આ આપણે વ્યવસ્થિત જોઈ લીધું, આનો બેઝ ક્લિયર કરી લીધો, તો આગળ તમારી ઘણી બધી સમસ્યાઓનું સમાધાન થઈ શકશે. આપણી પાસે બીજા ઘણા બધા વર્ગો છે. અત્યારે આપણે હજી લેવલ 1 માં છીએ, પછી આગળ લેવલ 2 છે. લેવલ 2 માં કેવું હોય કે જે લેવલ 1 આખું કમ્પ્લીટ કરે એને ડિટેલમાં, અત્યારે આપણે 18 દિવસમાં 18 અધ્યાય લઈએ છીએ. લેવલ 2 ની અંદર એવું હોય કે એક અઠવાડિયામાં એક અધ્યાય ચાલે, એટલે વધારે ડિટેલમાં આપણે સમજી શકીએ. પછી આપણને એક પ્રશ્ન હોય કે સંસ્કૃત ભાષાનું તો જ્ઞાન નથી મને, તો આપણું ઇસ્કોન મેંગલુરુ જે નામાનિષ્ઠા દાસ પ્રભુ દ્વારા ચાલે છે, તો એના દ્વારા ડેઈલી સવારે 9 થી રાત્રે 9 વાગ્યા સુધી બધા અલગ અલગ ક્લાસીસ ચાલે છે ઝૂમ ઉપર, જેમાં તમે સંસ્કૃત ભાષાનું જ્ઞાન લઈ શકો, શ્લોક શીખી શકો. એ સિવાય જે બધા પુસ્તકો છે, બરાબર, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જે પુસ્તક છે, એ સિવાય આખો બુક્સનું લિસ્ટ છે, તો એ બુક આપણે લઈ શકીએ. ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય, મારી સાથે હું જોઉં છું ઘણા બધા પ્રભુજી છે, માતાજી છે, મોટી ઉંમરના છે, તો એક એજ પછી થોડુંક એવું થઈ જાય કે આપણો લર્નિંગ પાવર બહુ ઓછો થઈ જાય, તો નવું સમજવામાં વાર લાગે. પણ આપણી વચ્ચે એક એવું એક્ઝામ્પલ છે, લલિત કુમાર વેદ પ્રભુ બેઠા છે, બરાબર, તમે એમની એજ જોઈ શકો છો. આઈ થિંક હી ઇઝ 65+. પણ એ શું કરે છે ખબર છે? એ દરેક ક્લાસ હોય ને, અટેન્ડ થાય ને, દરેક ક્લાસની નોટ્સ બનાવે, પેપર ને પેન લઈને, અને નોટ્સ બનાવે. પછી બીજે દિવસે જે તમને ગ્રુપમાં બધાને યુટ્યુબનું રેકોર્ડિંગ મળે છે ને, તો બીજે દિવસે સવારે પાછા ફ્રી ટાઈમમાં રિટાયર છે હવે, એટલે એમને એ રીતે કોઈ વધારે વર્ક કે કંઈ નથી હોતું, તો એ પોતાનો સમય આમાં આપે છે. એ નોટ્સ બનાવે, નોટ ડાઉન કરે. 1 કલાકનું જે લેક્ચર હોય ને જિગ્નેશ પ્રભુજીનું, એ 4 થી 5 કલાકમાં જોવે. અને એવી બધી નોટ્સ તૈયાર કરીને એમણે આખી પેપર અને પેન લઈને નોટ તૈયાર કરતા આખો ચોપડો બનાવે છે, એમાં હેન્ડ રિટન નોટ્સ જ છે બધી. પછી બધી નોટ્સ કમ્બાઈન કરી, બાઇન્ડિંગ કરી અને એક આખી બુક બનાવી, બરાબર. તો હી ઇઝ ધ બેસ્ટ એક્ઝામ્પલ કે માણસ 65 યર્સની એજે પણ જો ધારે તો આમાંથી શું કરી શકે. તો બધું થશે ધીમે ધીમે, જો આપણી ઈચ્છા હશે, આપણો નિશ્ચય હશે અને આપણી દ્રઢતા હશે, તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે આગળ રસ્તો બતાવશે. અને આપણું એક આખી ઇકોસિસ્ટમ પણ છે. લેવલ 1 ની મેં તમને વાત કરી, લેવલ 2 છે, સંસ્કૃતના ક્લાસ છે. પછી દર રવિવારે આપણે ભક્તિ વૃક્ષના ટાઇટલ હેઠળ ભેગા મળતા હોઈએ છીએ. તમે લેવલ 1 જ્યારે કમ્પ્લીટ કરી લેશો તો યુ કેન ઓલ્સો જોઈન ધેમ. તો એમાં આવી અને તમે જોડાઈ શકો છો. બાળકોની અલગ બેચ ચાલે છે. હું જિગ્નેશ પ્રભુ પાસેથી સમય લઈને ક્યારેક સમય મળશે ને, તો મારે તમને અમારા બાળકો બતાવવા છે. 5-5 વર્ષના, 6-6 વર્ષના, 7 વર્ષના બાળકો એવા ફટાફટ કડકડ સંસ્કૃતના શ્લોકો બોલતા હોય, તો એ કિડ્સની પણ અલગ બેચ ચાલે છે. એટલે આપણે જોડાયેલા રહેશું તો અહીંયા ઘણા બધા અનંત સંભાવનાઓ છે. એટલે એવું સમજી લેવાની જરૂર નથી કે મને આ નથી સમજાતું, ઉપરથી જાય છે, કેમ શીખીશ. આ તો જસ્ટ આપણી શરૂઆત છે. અને એક વખત જે આપણે જિગ્નેશ પ્રભુજીનો હાથ પકડી લીધો ને, તો એ આપણને છેક સુધી લઈ જશે, બરાબર. અને એ ખૂબ સારા શિક્ષક છે, ખૂબ સારા ડોક્ટર પણ છે. એટલે જેને કહેવાય ને કે આપણી પેલી દરેક માણસની દુખતી નસ ક્યાં હોય છે એમને ખબર છે, બરાબર ને. તો આપણને એવા સરસ મજાના આપણને ગુરુજી મળ્યા છે કે જે શિક્ષક છે, ડોક્ટર છે, અને સૌથી વધારે તો ભગવાન શ્રી કૃષ્ણજીના ભક્ત છે. તો જરાય ચિંતા કરવાની જરૂર નથી. આપણે એક વખત એમનો હાથ પકડી લીધો એટલે આપણે ગોલોકધામમાં આપણી એન્ટ્રી પાકી જ છે. બસ આપણે ટકી લેવા પડશે. આજે 5-6 દિવસ છે, આપણે હજી 18 દિવસ પૂરા કરવાના છે. હું એવી આશા રાખું કે અત્યારે 64 લોકો દેખાય છે ને, તો 18 દિવસ સુધી આપણે આ 64 તો રહીએ છીએ કમસે કમ, હે ને. અને કાંઈ પણ તમને તકલીફ હોય તો મારો નંબર અહીંયા આપું છું, તમે ક્યારે પણ કોન્ટેક્ટ કરી શકો છો, કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય તો. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. ખૂબ સરસ. તો સાર એ છે કે કોઈ કઈ ચિંતા કરવાની જરૂર નથી, અને તમે કન્ટિન્યુ કરો. અમે બધા છીએ વોલેન્ટિયર, ભગવાનના ભક્તો, તમારા સેવકો, તો ચિંતા નહીં કરતા. તો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 5, કર્મયોગ. બરાબર. તમને એમ થાય કે ભાઈ ઓલરેડી બીજા અધ્યાયમાં બધું પતી ગયું હતું, પછી પાછો એક વખત થોડો કર્મયોગ ભગવાને સમજાવીને દિવ્ય જ્ઞાન આપી દીધું, ફરીથી કર્મયોગ કેમ? તો બીજા અધ્યાયમાં આપણે જોયું કે 11મા શ્લોક થી 30મા જે શ્લોક છે, એમાં ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું. અર્જુનને એવું કીધું કે ભાઈ અર્જુન, આપણે આત્મા છીએ, આપણે શરીર નથી, બરાબર. તો પછી કામ શું કામ કરવાનું? આપણે ઓલરેડી આત્મા છીએ, શરીર તો છીએ નહીં, કામ કરવાની જરૂર નથી. અર્જુનને એવું હતું.
31 થી 37 જે આપણે 37માં શ્લોક છે એમાં ભગવાન એમ કીધું કે ફરજ બજાવવી જરૂરી છે. 42 થી 45 સુધીના જે શ્લોકો છે એ બધા સકામ કર્મોના શ્લોકો છે. બરાબર, ભગવાન એમ કે છે કે સકામ કર્મ તમે કરશો તો આત્માનું બંધન થશે, કર્મનું બંધન થશે. બરાબર, પછી 46 થી 53 શ્લોકો આવે છે બીજા અધ્યાય. એમાં ભગવાન એમ કે છે ભાઈ ભક્તિ સેવા કરશો તો તમે બચી જશો અને કર્મ બંધનમાંથી છૂટી જશો. પછી ત્રીજો અધ્યાય એવો તો એમાં 17 થી 18 જે શ્લોકો છે એમાં ભગવાન એમ કે છે કે જે જ્ઞાનની અંદર લીન હોય, બરાબર, એમને કોઈ કહેવાય ફરજ નથી, કોઈ કર્મ કરવાની જરૂર નથી. પછી ચોથા અધ્યાયનો 33મો શ્લોક ભગવાન એમ કીધું કે ભાઈ દરેક પ્રકારના યજ્ઞ છે એમનો અંત છે જ્ઞાનમાં થાય છે. વાત દર વખતે જ્ઞાનની આવે છે. અને ચોથા અધ્યાયના છેલ્લે આપણે જોઈ ભગવાન એમ કે છે કે ઉભો થા અને લડ. એટલે હવે જે અર્જુન છે, અર્જુન મહારાજ છે, આપણા મૂંઝાય છે કે ભાઈ ખરેખર કરવાનું શું છે, જ્ઞાન યોગમાં આગળ વધવાનું છે કે ભાઈ મારે લડવાનું છે. એટલે આ કર્મયોગ અધ્યાયની શરૂઆત થાય છે. બરાબર, અર્જુનની જે મૂંઝવણ છે મેં તમને કીધું એ પ્રમાણે મૂંઝવણ થાય છે કે ભાઈ ભગવાન તમે જે સ્ટેટમેન્ટ આપ્યા એ બધા ઓપોઝિટ મને લાગે છે. બરાબર, તમે મને ચોખ્ખું કહો કે મારે એક્ઝેક્ટલી શું કરવાનું, મારે ત્યાગ કરવાનું છે કે મારે કર્મ કરવાનું છે. બરાબર, એટલે આ અધ્યાયની શરૂઆત થાય છે ફરીથી. તો 5.1 અર્જુનની મૂંઝવણ. પહેલો શ્લોક અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એત યોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. યત શ્રેય, ફરીથી એ જ શબ્દ આવે છે, શ્રેય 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 શ્રેય. બરાબર, તો આપણે વારંવાર હું તમને કહું આપણે શું માગવાનું છે, શું શીખવાનું છે કોઈની પાસેથી, તો એ શ્રેય છે. શ્રેય અને પ્રેય આપણે બધા હવે જાણી ગયા છે એટલે હું ફરીથી એની ડિટેલમાં નથી જતો. તો અર્જુન કહે હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક તમે કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે ભાઈ આ બે માંથી કયું વધારે કલ્યાણકારી છે. સેમ વસ્તુ ક્યારે બને ખબર છે, જયારે આપણે માળા કરતા હોઈએ ને, બરાબર, હકીકતે શ્રેય છે, માળામાં આપણું શ્રેય છે, એ આપણું પ્રેય નથી. માળા કરીએ, જપ કરીએ તો એ આપણું શ્રેય છે. આ જન્મ નહીં, અનેક જન્મો સુધી કદાચ આ ધારો કે આ જન્મમાં ભક્તિ પૂર્ણ થતી નથી તો નેક્સ્ટ જન્મ આપણે આ કહેવાય કે આગળના અધ્યાયમાં જોઈશું કે શું એની ગતિ થાય. ફરીથી આપણને ભગવાન એવી સુવિધા આપે કે આપણે ભક્તિ ત્યાંથી પૂરી કરી શકીએ. તો આ શ્રેય છે, ભક્તિ છે સાથે આવે છે, શ્રેય છે, જપ છે, શ્રેય છે. પણ જયારે આપણે માળા કરવા બેસીએ ને ત્યારે તમે જો મોટા ભાગના વિચારો કેવા હોય આપણને, બરાબર, કે મારે ઓલું કામ બાકી રહી ગયું હતું, મારે ઓલાને આ હિસાબ દેવાનો બાકી છે, મારું ઇમ્પોર્ટન્ટ કામ તો આ બાકી છે. આ બધા વિચારો કેવાય ભૌતિક જગતના જે વિચારો છે ને એ તરત આવશે. શું કામ? માયા દેવી ખેંચશે. બરાબર, માયા છે એ ખેંચશે તમને. તો પણ ત્યારે આપણે યાદ કરવું જોઈએ કે ભાઈ ખરેખર મારું શ્રેય કેમાં છે. આપણે ત્યારે પૂછવું જોઈએ ભગવાનને કે હે કૃષ્ણ, હે કૃષ્ણ, બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? હું મંગળા આરતીમાં જાઉં એ કલ્યાણકારી છે, હું જપ કરું એ કલ્યાણકારી છે, હું ભગવદ્ ગીતા માટે 1-1.5 કલાકનો સમય રોજ કાઢું છું ભગવાન, એ મારા માટે શ્રેય છે? બરાબર, આ પ્રશ્ન આપણે પૂછવો જોઈએ તો આપણને જવાબ એનો અંદરથી આપણને મળે. રેડી? તો આ છે શ્રેય. બરાબર, લેવલ 1 માં તમે આવશો તો ત્યાં અમે સાધના ચાર્ટ બધાને ફિલઅપ કરાવીએ છીએ. એક જાતનું સ્કોર કાર્ડ હોય છે. બરાબર, કે ભાઈ કોણ કેટલી જોબ કરે છે, કોણ કેટલી માળા કરે છે, કોણ કેટલી ભગવદ્ ગીતા વાંચે છે, મંગળા આરતી અટેન્ડ કરે છે કે નહીં, બરાબર, તુલસી આરતીમાં એટેન્ડ કરે છે કે નહીં, તુલસીને જળ અભિષેક ચડાવે છે કે નહીં. બરાબર, તો આ છે બધું શું છે? આ બધું શ્રેય છે. બરાબર, આ બધી વસ્તુની ધીમે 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 પ્રેક્ટિસ પાડશું તો આપણે ખ્યાલ આવી જશે કે નહીં આ આપણું શ્રેય છે. એટલે અહીંયા અર્જુન ની જે મૂંઝવણ છે તો અહીંયા આપણે આગળ જોઈ ગયા કે આ ફોટો છે મિથ્યાચારીનો છે. ભગવાનને મિથ્યાચારી ગમતા નથી. આપણે જોયું તો કે એના હાથમાં સિગરેટ છે, બરાબર, જે સાધુને શોભે નહીં. તો અર્જુન પૂછે છે તો શું મારે વૃક્ષ વાવવાનું બંધ કરવું, એટલે કે ભાઈ મારે કર્મ કરવાનું બંધ કરી દેવાનું છે, બરાબર, અથવા મારે ફળની અપેક્ષા બંધ કરી દેવાની છે ભગવાન, તો મારે એક્ઝેક્ટલી કરવાનું શું? તો અહીંયા જે શરૂઆત થાય છે નિષ્કામ કર્મયોગની શરૂઆત થાય છે. બરાબર, તો આ અધ્યાયમાં આપણે ખરેખર કાલે મને પૂછતા હતા પ્રભુજી કે જે ખેડૂત છે, બરાબર, ખેતી કરે છે તો એને ભક્તિ કહેવાય કે નહીં. બરાબર, તો એ જે પ્રશ્નનો જવાબ છે ને એ તમને આ અધ્યાયમાં બરાબર ઇનડાયરેક્ટલી મળવો જોઈએ. બરાબર, તો 5.2 શ્લોકમાં ભગવાન કહે છે શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મયોગ
તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. પુરુષોત્તમ પરમેશ્વર ઉત્તર આપતા કહે છે કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બરાબર બે એક્ઝેક્ટ ઉત્તમ છે, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ તું મારો ઓપિનિયન જો માંગતો હોય અર્જુન, તો આમાંથી જે પરિત્યાગ કરતા ભક્તિયુક્ત જે કર્મ છે ને એ થોડું વધારે શ્રેષ્ઠ છે. હવે આ ભગવાન પોતાનો આ ઓપિનિયન આપે છે, બરાબર. આનાથી વિશેષ આપણે શું જોઈએ, બરાબર. ત્યાગ કરતા ભગવાન એમ કે છે કે ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. કોઈ ગુફામાં જઈને ભટકવા કરતા બરાબર તપ કરવું, સંસારને છોડી દેવું, બરાબર, એના કરતા કહે છે કે તું ભાઈ ભક્તિયુક્ત કર્મ કરે તો એ શ્રેષ્ઠ છે, બરાબર. અહીંયા બાજુમાં જે ફોટો છે એ બરાબર કોનો છે મને કોણ કહેશે? ખાસ તો નવી બેચના કોઈક મને કહો. જૂની બેચ વાળાને ખબર જ છે. આ કઈક રસોઈ બનાવે છે, કોણ છે? ફોટો કોનો છે? ઓકે, હેન્ડરેસ. બોલો બોલો પૂનમ માતાજી. શિલા પ્રભુપાદજી છે આપડા. તો કર્મયોગ કહેવાય કે એનું બેસ્ટ એક્ઝામ્પલ આપણે આપી શકીએ શિલા પ્રભુપાદને. પ્રભુપાદ છે ને જયારે અમેરિકા ગયા શરૂઆત જે પાર્ક નામનું ગાર્ડન છે ત્યાં બેસતા અને રોજ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે જપ કરતા, બરાબર. ધીમે ધીમે કોઈ રિસ્પોન્સ, શરૂઆતમાં કોઈ રિસ્પોન્સ નહીં, બરાબર. એકદમ કહેવાય હતાશ થાય છે અને પછી એક સરસ મજાની ભગવાનને સ્તુતિ કરે છે. ગુરુ કૃપા કોઈલે કૃષ્ણ અધ મેરા પ્રતિ કિલા ગિયા નીલેઠા ગુરુ એ બે ગતિ. ખૂબ સરસ ભજન છે. ક્યારેક સમય હશે તો આપણે આ ભગવાનનું કે આપણે પ્રભુપાદનું ભજન લઈશું. એટલો ભાવ છે, એટલો ભાવ છે કે તમે કહેવાય કે રડી પડો, એટલો ભાવ છે ભજનની અંદર, બરાબર. તો ક્યારેક આલીશું. તો પ્રભુપાદ ત્યાં ગયા, શરૂઆતમાં કોઈ રિસ્પોન્સ નહીં, બરાબર. પણ શું કામ ગયા હતા? કારણ કે ગુરુનો આદેશ હતો. એમના ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે એવું કીધું કે ભાઈ તારું ઇંગ્લિશ છે ખૂબ સરસ છે, બરાબર, તું પાશ્ચાત્ય દેશમાં જઈ અને આ જે કૃષ્ણ ભગવાનનું જે જ્ઞાન છે એને તું વેચ, બરાબર. કારણ કે એ સમયે આપણે બધા કહેવાય કે અમેરિકાની કોપી કરતા હતા અને અત્યારે પણ કરીએ છીએ, બરાબર. તો જ્યાં સુધી ત્યાંથી કંઈક કહેવાય કે સર્ટિફાઈડ થઈ ના આવે ત્યાં સુધી આપણને વિશ્વાસ નથી આવતો, બરાબર. પ્રભુપાદ ત્યાં ગયા, બરાબર. અને શરૂઆતમાં તો કોઈ રિસ્પોન્સ નહીં, પછી ધીમે ધીમે રિસ્પોન્સ મળે તો કેટલા બધા ભક્તો આવે, પણ કેવા બધા હિપ્પીઓ, બરાબર, કે જેને કઈ શુદ્ધતા નહીં, કઈ ભગવાન શું છે કઈ નહીં, પણ આવે, બેસે, ભજન કરે, નૃત્ય કરે. શું કામ? કારણ કે આ તો ડિવાઇન સોંગ છે. રસ આવે, જેટલી વાર એક ને એક મંત્ર રિપીટ કરો તમને રસ આવે, તમે કોઈ દિવસ કંટાળો નહીં, એવું સોંગ છે, ભગવાનનું સોંગ છે, બરાબર. તો એ બધા કહેવાય કે ડાન્સ કરે, બરાબર. તો કહેવાય કે પ્રભુપાદને કાંઈ ના કહે, બધાને રસગુલ્લા, પૂરી બધું જમાડે અને બધા જેટલા હોય એમની જે કઈ પ્લેટ છે એ પણ એ પોતે સાફ કરે, પ્રભુપાદ પોતે સાફ કરે. તમે વિચાર કરો કે કઈ લોહીનો સંબંધ નથી, કઈ એની પાસેથી લેવાનું નથી, બરાબર, અને કઈ એમને આરે કોઈ પ્રકારનું કઈ નથી, છતાં એમની પ્રભુપાદ સેવા કરે છે. શું કામ? ગુરુનો આદેશ છે. તો આ છે કર્મયોગ. વિચાર કરો, 10,000 શિષ્યો પછી ત્યાંથી પ્રભુપાદને બન્યા. આખા વિશ્વમાં 10,000 શિષ્યો પ્રભુપાદે ફેલાવ્યા, બરાબર. પાકિસ્તાન જેવા કન્ટ્રીઓની અંદર આપણું મંદિર છે, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બરાબર. રશિયામાં તો કહેવાય ને આખો જુવાળ ફાટી નીકળ્યો છે, બરાબર. તમે યુટ્યુબ ઉપર જુઓ તો રશિયાની અંદર આપણા ભક્તો છે, બરાબર. ત્યાં કોઈ કહેવાય કે ભગવાનનું સંકીર્તન આંદોલન કરવું હોય તો ત્યાં કોઈ ટેન્ટ નથી રાખતું કે કોઈ હોલ નથી રાખતું. એવું નથી કે ત્યાં ગવર્મેન્ટ ના પાડે છે કે આમની પાસે પૈસા નથી, એવું પણ નથી, પણ પબ્લિક એટલી આવી પડે કે પોસિબલ નથી કે કોઈ હોલમાં કે કોઈ સમિયાણામાં, બરાબર, એમને સમાવી શકાય. તમે વિચાર કરો રશિયામાં, અને બધા ધોતી, કુર્તા, તિલક, સ્ત્રીઓ છે, માતાજીઓ છે, બધા સાડીઓમાં તિલક ધારે, આવા ભક્તો, બરાબર. તો આ છે કર્મયોગ, બરાબર. એટલે ભગવાન કહે છે કે ત્યાગ કરતા, બરાબર, આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ છે એ શ્રેષ્ઠ છે, બરાબર. તો આગળ વધીએ તો અહીંયા એક આપણે જોઈએ મહારાજ નૃગની એક ઘટના છે. બોલો લલિત કુમાર વેદ પ્રભુજી, શું છે આ ઘટના? થોડું શોર્ટમાં મને સમજાવો કોને પ્રભુજી.
હરે કૃષ્ણ અથવા બીજું કોઈ કોને ખબર છે આ ઘટના વિશે? હરે કૃષ્ણ. પ્રભુજી હવે અનમ્યુટ થઈ ગયું છે લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો શું છે આ ઘટના, થોડું પ્રકાશ પાડો. રાજા નૃપ છે એ એક મોટા રાજા હતા અને દાનવીર હતા અને ગાયોનું ખૂબ દાન કરતા અને ગાયોને એ સોનાથી મઢીને એવી રીતે દાન કરતા અને બ્રાહ્મણોને આપતા અને લાખોમાં દાન કરતા. એને એક બ્રાહ્મણને કંઈક ગાયો આપેલી અને એ ગાયો છે એમાંથી એક ગાય છે એ કંઈક પાછી આવી ગઈ અને બીજે દિવસે છે એ ગાય છે એ બીજા બ્રાહ્મણને દાનમાં વહી ગઈ. એટલે પેલો બ્રાહ્મણ છે જે ફર્સ્ટ બ્રાહ્મણ હતો એ પાછી પોતાની ગાય લેવા માટે આવ્યો રાજા પાસે અને પછી રાજાને ખબર પડી કે આ તો ગાય છે એ હવે બીજાને વહી ગઈ. એટલે રાજાએ કોશિશ કરી બીજા બ્રાહ્મણ પાસે જઈને કે એ ગાય પાછી આપે તો એ આને આપી દે, પણ એ શક્ય ના બન્યું અને બંને બ્રાહ્મણો છે એ માન્યા નહીં. પેલા બીજા બ્રાહ્મણે આપવાની ના પાડી અને પેલો બ્રાહ્મણ કે હું એ જ ગાય લઉં. રાજાએ કીધું તને હું બીજી 1000 ગાય આપું, પણ આ બ્રાહ્મણ કે નહીં, મને તો એ જ ગાય જોઈએ અને હું મારા જેટલું જોઈએ એટલું જ લઉં, એથી વધારાની કાંઈ લેવાની મને જરૂર નથી. એટલે રાજા એ નથી કરી શકતો એટલે એ કંઈક એને શ્રાપ આપે છે અને પછી રાજાને છે ને પેલી ગરોળીનો અવતાર મળે છે. બરાબર છે પ્રભુ, બરાબર છે. કન્ટિન્યુ કરો છો કે હું કરું? પછી થોડું આવડશે તો પછી ઓકે, બોલો બોલો. હા, ભગવાનના બાળકો છે એ જયારે જાય છે કુવા પાસે અને કુવામાં એક ગરોળીને જોવે છે. એમણે પાણી પીવું હોય છે ત્યારે તો એ જમાનામાં કઈ વોટર બોટલ કે આવું કઈ હતું નહીં. કુવામાં પાણી માટે નજર નાખે છે તો ગરોળી હોય છે. એટલે એ પાછા જાય છે પ્રભુ પાસે અને વાત કરે છે કે આ રીતે એક ગરોળી છે મોટી, એટલે એને બચાવવા માટે પછી પ્રભુજી આવે છે, ભગવાન આવે છે અને રાજાને પૂછે છે. રાજા કહે છે કે મને આ રીતે બધું થયેલું. બરાબર છે. અને પછી એ ગરોળીમાંથી પછી એને ઉગારે છે ભગવાન. ખૂબ સરસ પ્રભુ. અને એક કોઈને મંદિર કે એવું બનાવી આપ્યું હોય છે અને પુસ્તકો આપ્યા હોય છે. યસ પ્રભુ, ખૂબ સરસ, ખૂબ સરસ. મતલબ તમને કમ્પ્લીટ આખી ઘટના યાદ છે, બરાબર? તો આ ઘટના છે એ વૈદિક સમયની છે, નૃગ રાજાની ઘટના છે. ભાગવતમમાં આનો સરસ મજાનો ઉલ્લેખ આપેલો છે, બરાબર? શોર્ટમાં જે આપને પ્રભુજીએ સમજાવ્યું સેમ આવું જ છે. નૃગ નામના એક રાજા હતા, અતિશય ધન સંપત્તિ, લખ લૂંટ સંપત્તિ, બરાબર? અને દાન કરતા હતા, ખૂબ દાનો. બધા બ્રાહ્મણોને ગાયોનું દાન કરે, બરાબર? એની પાછળનું એમ એવું હતું કે ભાઈ મને નામ ના મળે અને એ દાનના કારણે મને પુણ્ય મળે તો આવું ને આવું મને આગળ જીવન મળે અને હું આવા ભોગો ભોગવી શકું. અત્યારે તમે જો અત્યારના સમયમાં મોટા ભાગે આવું બને છે. મોટા મોટા મિલિયોનર્સ, અરબપતિઓ હોય, એક સમય એવું થાય કે સાલું દાન તો કરવું પડશે, પછી દાન કરે, હોસ્પિટલ બનાવે, વૃદ્ધાશ્રમ બનાવે. શું કામ? કારણ કે પુણ્ય, નામના અને પુણ્ય આ બે જનરલી હોય છે, એટલે બંધનમાં આપણે પડીએ. એટલે કે છે કર્મ કેવી રીતના કરવું જોઈએ. નૃગ રાજાની પાછળ એનું કહેવાય બંધન શું કામ થયું? તો કે એને કહેવાય કે આસક્તિ હતી કે ભાઈ મને ફરીથી આવો ભોગ મેળવવા માટે બરાબર. તો બે બ્રાહ્મણો વચ્ચે ઝઘડો થાય. એક બ્રાહ્મણને ગાયો આપે છે, 100 ગાયો લઈ જાય છે, એમાંથી એક ગાય પાછી આવે છે, બરાબર? અને બધી ગાયો સાથે મિક્સ થઈ જાય છે. ભૂલથી બીજા દિવસે નૃગ રાજા બધી ગાયોને દાનમાં એક ગાય પણ આપી દે છે, પેલા જે બ્રાહ્મણ વાળી ગાય હતી એ, બરાબર? પછી ઓલા બ્રાહ્મણને ખબર પડે છે કે મારી ગાય છે દાનમાં જતી રહી છે. પછી એ બ્રાહ્મણ આવે છે, ગાયની માંગણી કરે છે. નૃગ રાજા એમ કે છે કે ભાઈ એના બદલામાં હું તને 1000 ગાયો આપું. કેવી ગાયો? તો કે સોનાના શિંગડા મઢેલા, સોનાના હાર પહેરેલા, રેશમી વસ્ત્રો વાળી આવી ગાયોને દાન કરતા હતા. પણ ઓલો બ્રાહ્મણ એમ કે છે કે ભાઈ હું કોઈ લાલચુ છું? તમને શું લાગે છે? બરાબર, મારે તો જે મારું છે એ જોઈએ, બરાબર? અને પછી બે બ્રાહ્મણો વચ્ચે ઝઘડો થાય છે અને પછી એ શ્રાપ આપે છે કે તે રાજા આવું કર્યું, બરાબર? અને શ્રાપના કારણે પછી જે રાજા છે એ થોડા સમયમાં મૃત્યુ પામે છે અને બરાબર કહેવાય કે યમલોકમાં જાય છે. તો ત્યાં યમરાજ એમ કે છે કે તે ઘણા બધા પુણ્ય કર્મો કર્યા, એના કારણે તને અહીંયા ઘણું બધું સુખ
કહેવાય કે ભોગવવા મળશે, પણ એક તારા કીધે ખરાબ કામ થયું આસક્તિ, બરાબર, એના કારણે તારે ભોગવવાનું પણ છે. ગરોળીનો કે અવતાર લઈ અને ઘણા બધા વર્ષો સુધી તારે એક અંધારિયા કુવામાં કહેવાય કે જીવન વિતાવવાનું છે. બોલ તારે પેલા શું કરવું છે? નૃગરાજા કે ભાઈ પેલા જે સજા છે એ મને આપી દો, બાકીનું પછી જોયું જશે. તો ગરુડના સ્વરૂપે કુવામાં રહે છે અને દ્વારિકાની બાજુની આ ઘટના છે, બરાબર. તો ભગવાન શ્રી કૃષ્ણના પુત્રો અને બીજા જે બાળ ગોપો છે ત્યાં રમવા જતા હોય છે અને પાણીની તરસ લાગે અને કુવામાં જોવે, બરાબર, તો ત્યાં આવી ગરોળી હોય છે. પાણી નથી હોતું, ગરોળી હોય છે, મહાકાય વિશાળ ગરોળી, બરાબર. હવે તો સ્વાભાવિક છે, ભગવાનના ભક્તો છે, ભગવાનની સાથે જે કઈ બાળ ગોપો છે, જે કઈ ભગવાનના ભક્તો, બરાબર, એ સમય હતા, એ બધા દેવો છે. આપણે વાત થઈ હતી, ભગવાન ક્યારે એકલા નથી આવતા, એમના રસાલા સાથે આવે છે, બરાબર. તો એ પણ દેવો છે, બરાબર. તો એમને પણ દયા છે, ભગવાનને બોલાવે છે, ભગવાન આવે છે, બરાબર. ભગવાન માથે હાથ મૂકે છે અને તરત જ એમાંથી રાજા છે, બરાબર, એ આવે છે સામે અને બધી વાતો કે ભગવાન પૂછે છે કે આવું કેમ થયું? એટલે એમ કે છે ભગવાન આમ તો તમે અંતર્યામી છો, તમને બધી ખબર જ છે કે શું થયું હતું, પણ બરાબર છતાં તમે પૂછો છો તો મારી ફરજ છે તમને કહેવાની. આખી ઘટનાનું વર્ણન કરે છે, બરાબર. હવે ભગવાનના સાક્ષાત દર્શન થવાનું કારણ પણ એ છે કે એમને એ જે નૃગ રાજાનો જન્મ હતો એમાં એક બ્રાહ્મણને ગાયો આપવાની ભેટની વાત કરી, બ્રાહ્મણે ના પાડી કે તમે મને એક રાધા કૃષ્ણનું સરસ મજાનું મંદિર બનાવી આપો અને બીજું શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતાની થોડી પ્રતો મને છાપી આપો. એ સમયે પ્રિન્ટર નહોતું એટલે હાથેથી લખીને પ્રતો બનાવવી પડતી, રાજાએ વ્યવસ્થા કરી આપી હતી. એના બદલામાં એ ભક્તોએ એમને આશીર્વાદ આપેલા કે એક સમયે તમને ભગવાન શ્રી કૃષ્ણના સાક્ષાત દર્શન થશે, બરાબર. તો આ તમે જો ભગવાનની દયા છે, ભગવાનની કરુણા છે, ભક્તો થ્રુ મળે છે. એક ભક્તે પ્રોમિસ આપેલું કે તમને ભગવાન દર્શન આપશે તો ભગવાનને પોતે આવવું પડે છે આમનો ઉદ્ધાર કરવા માટે, બરાબર. તો આવી રીતના ભગવાન છે એ આ નૃગ રાજાનો ઉદ્ધાર કરે છે, બરાબર. તો આના ઉપરથી ખબર પડે કે આપણે કર્મ કેવી રીતના કરવું જોઈએ, બરાબર. અને આના ઉપરથી આપણે ખબર પડે કે ભોગની ઈચ્છાથી કોઈ પણ કર્મ કરશું તો બંધન થાય, બરાબર. ભોગની ઈચ્છાથી આપણે કર્મ કરશું તો બંધન થશે. અને બીજું ભગવાનની જે દયા છે એ ભક્તો દ્વારા આપણને મળે છે. પણ મારા માટે કર્મ કરો, ભગવાન કહે છે હું તમારા માટે ફળની સંભાળ રાખીશ, બરાબર. હવે અભક્ત અને ભક્ત, અભક્ત એમ કે છે કે ભાઈ મેં બધું બરાબર મેં કર્યું છે, હું ભણ્યો, બરાબર, મેં આ બધું કર્યું, મેં કર્યું, બરાબર. જ્યારે અભક્ત શું કે છે, બરાબર, ભક્ત શું કે છે? ભક્ત એમ કે છે કે આ બધી તો કૃષ્ણની દયા છે, મારા પૂર્વ જન્મના કર્મો છે અને મારા ભગવાનની કૃપા છે કે મને આ અનુકૂળતા મળી છે, બરાબર, જે સંપત્તિ મળી છે કે મારે ધન કમાવા માટે સમય વેસ્ટ કરવાની જરૂર નથી, હું ભક્તિમાં એ સમયને લગાડી શકું છું. તો ભક્ત અને અભક્ત વચ્ચે આ ડિફરન્સ હોય છે, બરાબર. આગળ જોઈએ 5.3 શ્લોક. નેયસ નિત્ય સંન્યાસી, ભગવાન છે એ નિત્ય સંન્યાસી કોણ કહેવાય? એમની ડેફિનેશન આપે છે. યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, કર્મફળનો તિરસ્કાર નથી કરતા અને કર્મ પણ કરે છે, અને ન કર્મફળની ઈચ્છા રાખે છે, એટલે કર્મફળની ઈચ્છા પણ નથી રાખતા, તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. દ્વંદ્વોની વાત થઈ હતી આપણે, સુખ અને દુઃખ, બરાબર. આ દ્વંદ્વ છે, બરાબર, લાભ ગેરલાભ, બરાબર, આ બધા દ્વંદ્વો છે. તો આમાંથી જે ભગવાનના ભક્તો છે મુક્ત થાય છે, કર્મ ફળનો તિરસ્કાર કરતા નથી. બાજુમાં તમે ફોટો જોવો તો એ બુક ડિસ્ટ્રીબ્યુશન નો ફોટો છે. ભગવાનના એક ભક્ત છે, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય છે. હમણાં છેલ્લા મહિનામાં જ મોક્ષદા એકાદશી હતી. ભગવાનના ભક્તો આખો મહિનો બધી જગ્યાએ પગપાળા જઈને બુક ડિસ્ટ્રીબ્યુશન કરે. કેવા માણસો ભટકાય એમાં, બરાબર. અમારા મંદિરમાં જ કહેવાય કે ભક્તો આવેલા અને હું રોજ એમની પાસેથી સાંભળતો, બરાબર, કે અમુકને તો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમુક તો લાકડીઓ લઈને પાછળ દોડે, કેવું ખરાબ બોલે. પણ જે મનુષ્ય કર્મ ફળનો તિરસ્કાર નથી કરતો, જે આઉટપુટ આવે તે, બરાબર, કઈ તિરસ્કાર નથી, બરાબર. એક દિવસ ક્યાં ભગવદ્ ગીતા વેચાણી, બરાબર, કોઈએ લીધી તો ઠીક છે, જેવી ભગવાનની કૃપા બીજા દિવસે વેચાશે, બરાબર. કર્મફળની ઈચ્છા પણ નથી, એવું પણ નથી કે હું જાઉં બધી વેચાઈ જશે, બરાબર. મારા ભગવાનનું કામ છે, મારા ભગવાનની પ્રસન્નતા છે. 18મા અધ્યાયમાં ભગવાન કહે છે કે મારા જ્ઞાનનો જે કહેવાય કે ફેલાવે છે, બરાબર, એ મારો સૌથી પ્રિય ભક્ત છે, એટલે મારા કામ કરવાનું છે. મને કર્મફળનો તિરસ્કાર
બરાબર, હું કરતો નથી અને કર્મફળની મને કોઈ ઈચ્છા નથી. આવું જ એક ઉદાહરણ આપણા કહેવાય જયા પતાકા સ્વામીજી છે, બરાબર, આપણા કહેવાય કે ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ છે, એમના ગુરુ મહારાજ છે, એમનું પર એક સરસ મજાનું ઉદાહરણ છે, અહીંયા બંધ બેસે છે કે જ્યારે એ પ્રભુ 17 વર્ષના હતા, બરાબર, તો એક રેસ્ટોરન્ટમાં કામ કરતા હતા, બરાબર. પછી એને ધીમે ધીમે કહેવાય કે ખ્યાલ આવ્યો, તો એ પ્રભુપાદ પાસે આવે છે, પ્રભુ મારે બધું છોડી દેવું છે, હું અહીંયા આવી જાઉં છું. પ્રભુપાદ એમ કે છે કે નહીં, છોડવાનું નથી, તમે કામ કરો, બરાબર, એમાંથી જે કઈ આઉટપુટ આવે એ તમે મંદિરને આપો, બરાબર. કર્મફળ તમારે કર્મ પણ કરવાનું છે, કર્મફળનો તિરસ્કાર નથી કરવાનો, બરાબર. એટલે પાછા જાય છે, બધું કામ કરે છે, એકદમ આનંદમાં રહે છે. એક દિવસ કોઈક લેન્ડલોર્ડ, બરાબર, મિલિયોનર્સ આવે છે અને કહેવાય કે જયા પતાકા સ્વામીજી મહારાજ ત્યાં કહેવાય કે મોપિંગ કરતા હોય છે, પોતા કરતા હોય છે, અને જોવે છે તો એકદમ ખુશ. તો ઓલો મિલિયોનર છે દુખી થઈ જાય છે કે સાલું આટલા બધા રૂપિયા છે, આટલું બધું મારી પાસે ભોગવવાની વસ્તુઓ છે, પણ સાલું હું ખુશી નથી ને આ એક વેટર છે મોપિંગ કરે છે ને આટલો બધો કહેવાય કે એના મોઢા ઉપર આટલી ખુશી છે. એ પૂછે છે તો સ્વામીજી એમ કે છે, ગુરુ મહારાજ એમ કે છે કે ભાઈ અહીંયા તો હું તમને ના કહી શકું, પણ તમે આવો, હું તમને સમજાવીશ, બરાબર. તો આ છે નિત્ય સંન્યાસી, બરાબર. તો અહીંયા એમનું સરસ એક્ઝામ્પલ ફિટ બેસે છે, બરાબર. પછી કે છે કે સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમ યોગતઃ યોગ યુક્તો મુનિર બ્રહ્મ ન ચીરણાધિગચ્છતિ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ, બરાબર. ભગવત ભક્તિમાં જોડાવું નથી, ખાલી કર્મનો પરિત્યાગ કરવો છે, બરાબર. તો કોઈ મનુષ્ય, ભગવાન કહે છે કે કોઈ મનુષ્ય એનાથી સુખી થઈ શકતું નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તરત જ પ્રાપ્ત કરે છે ક્યાં? ગોલોકધામમાં. આપણા બધાનું એક ગોલ છે, આપણું ગોલ છે ગોલોકધામ. ભગવાનની રાસલીલાની અંદર સંમિલિત થવું, એ આપણા ઇસ્કોનના જેટલા ડિવોટી છે, કૃષ્ણ ભક્તો છે, ફાઇનલ આપણું ગોલ આ છે. ભગવાનની રાસલીલાની અંદર આપણે સામેલ થવાનું છે, બરાબર. ભગવાન કહે છે કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી મનુષ્ય સુખી નહીં થઈ શકે, બરાબર. તો ભક્તિમય જે સેવાના આપણે 9 પ્રકાર, બરાબર, આપણે કાલે જોયા હતા કઈ રીતના નવધા ભક્તિ આપણે કરી શકીએ, એટલે ફરીથી હું ડિટેલમાં નથી લેતો. તો યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, બરાબર, ભક્તિ ભાવે કર્મ કરે, વિશુદ્ધ આત્મા છે, અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય છે. આપણે આગળ જોયું, બરાબર. અર્જુન પૂછે છે કે હે ભગવાન, પાપ કર્મ જે આપણે પાપ કરવું નથી, તો પાપ કઈ રીતના થાય છે? મારે પાપ નથી કરવું. ત્યારે ભગવાન કહે છે કે પાપનું મુખ્ય કારણ છે કામ. કામના સ્થાનો ક્યાં હતા? બરાબર, કામના નિવાસ સ્થાન ભગવાન બતાવે છે, મન, બુદ્ધિ અને ઇન્દ્રિય. ભગવાન કહે છે કે મન, ઇન્દ્રિય એને જે વશમાં રાખી શકે છે, બરાબર, એવો વિશુદ્ધાત્મા સૌને પ્રિય હોય છે, અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત નથી થતો. બાજુમાં જો એક ભક્ત છે, ભગવાનનો પ્રસાદ વેચે છે, કાર્ય કરે છે, બરાબર, સતત વ્યસ્ત છે, એની પાસે કોઈ સમય નથી. સવારે ઉઠે છે, સાધના કરે છે, મંદિરમાં ભગવાનની સેવા કરે છે, ભગવદ્ ગીતાના લેક્ચર લે છે અથવા તો સાંભળે છે, બરાબર, ભગવાનના બીજા ભક્તોની સેવા કરે, સતત વ્યસ્ત છે, સતત, જરાય સમય નથી, પણ છતાં કર્મનું બંધન થતું નથી, બરાબર. તો અહીંયા ભગવાન આપણને એ વસ્તુ સમજાવે છે, બરાબર. આગળ આપણે જોઈએ, ખાલી આપણે કહેવાય કે ધન કમાઈએ, બરાબર, અને ભગવાનની ભક્તિ ના કરીએ, ભગવાનને એમાં આપણે સેન્ટરમાં ના રાખીએ, તો આપણે કર્મ બંધનમાં ફસાઈશું, બરાબર. તો આગળ છે 10મો શ્લોક, બ્રહ્મણ્યાધાય કર્માણી સંગ ત્યક્ત્વા કરોતિ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર મીવાંબસા. ભગવાન આ એક એક્ઝામ્પલ આપે છે, કમળપત્ર ઉપર પાણી છે એ ટકતું નથી, એવી જ રીતે, બરાબર, જો કોઈ વ્યક્તિ એ કર્મની અંદર આસક્તિ ના રાખે અને કર્મ ફળને મને અર્પિત કરે, બરાબર, તો એને બંધન થતું નથી, બરાબર. કાયેન મનસા બુદ્ધિયા કેવલેન્દ્રિયરપી યોગેન કર્મ કુર્વંતી સંગમ ત્યક્ત્વા શુદ્ધયે. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા, બરાબર, પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કામ કરે છે. આત્મશુદ્ધિના હેતુઓ માટે કામ કરવાની વાત છે. શેના દ્વારા? શરીરથી કઈ રીતના? ભગવાનના મંદિરે જઈએ, સેવા કરીએ, અથવા તો આપણે જે કઈ કામ કરીએ એમાં ભગવાન કૃષ્ણને ઉમેરીએ, આપણે જે કઈ કમાઈએ, બરાબર, એમાં આપણે ભગવાનને
આપણે જેટલું જોઈએ એટલું આપણી પાસે રાખીએ, આપણા ભવિષ્ય માટે જેટલું સિક્યોર થાય એટલું આપણે પાસે રાખીએ અને બાકીનો થોડોક ભાગ આપણે ભગવાન માટે કાઢીએ. તો આ શરીરથી થાય. મન આપણે જપમાં લગાડીએ, ભગવાનની માળા કરીએ, બરાબર. ધીમે ધીમે એક માળાથી તમે શરૂઆત કરો, ધીમે ધીમે રસ આવશે અને 16 માળા ક્યારે પૂરી થશે તમને ખ્યાલ નહીં આવે. બુદ્ધિ કઈ રીતના લગાડશું? ભગવદ્ ગીતા વાંચીશું, ભગવદ્ ગીતા સમજીશું, ક્લાસ એટેન્ડ કરશું, વારંવાર ક્લાસ એટેન્ડ કરશું, વારંવાર ભગવદ્ ગીતા વાંચશું, પછી આપણે ભાગવતમ વાંચશું અને ભગવાનને સમજવાની કોશિશ કરશું અને ભગવાન સાથે પ્રેમ કરીશું. બુદ્ધિ, બરાબર. પછી ઇન્દ્રિયોથી કઈ રીતના કરીશું? બધી જ ઇન્દ્રિયો ભગવાનમાં લગાડીશું. જોઈશું આંખથી તો ભગવાનને જોઈશું, બરાબર. જીભથી આપણે ટેસ્ટ લઈશું તો ભગવાનના ધરાવેલો પ્રસાદ જ જમીશું. બોલીશું તો ભગવાનનું કીર્તન કરીશું, પ્રવચન આપીશું, નામ સંકીર્તન કરશું, બરાબર. નગર કીર્તન કરશું, શેરી કીર્તન કરશું, બરાબર. બોલીશું તો બરાબર. અડીશું ભગવાનના મંદિરને સાફ સફાઈ માટે, પગનો ઉપયોગ કરશું, ભગવાનના મંદિરે જવા માટે ઉપયોગ કરશું, બરાબર. સૂંઘીશું તો ભગવાનને ચડાવેલા જે હાર છે, ભગવાનને ચડાવેલા જે ફૂલો છે એ આપણે સૂંઘીશું. તો આ રીતના શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે આપણે કર્મ કરીએ તો ધીમે ધીમે આપણી ચેતના છે શુદ્ધ થાય છે. તમે બાજુમાં ફોટો જુઓ, બરાબર. બે ભક્તો છે, કેટલા તલ્લીન થઈને ભગવાનને કહેવાય ભક્તિ કરે છે. તો ઇન્દ્રિયોનો ઉપયોગ કરીને આપણે ભગવાન પાસે જઈ શકીએ, નહીં કે ઇન્દ્રિય નિગ્રહથી. ઇન્દ્રિય નિગ્રહ એટલે ઇન્દ્રિયને દબાવી દેવી. આપણે કીધું હતું, ભગવાને કીધું હતું કે ગમે એટલો અર્જુન તું ત્યાગ કરીશ ને, જંગલમાં જતો રહીશ ને, બરાબર, તારી સાથે તારી ચેતના આવશે, બરાબર. ન્યા જઈને તને આ બધું યાદ આવશે, બરાબર. તો એક મિનિટ, બેટરી લો છું, જોઈ લઉં છું. હરે કૃષ્ણ. ઓકે, તો ભગવાને અર્જુનને કીધું તું ભાઈ ગમે ત્યાં જઈશ, ચેતના તારી સાથે આવશે. તો સેમ વે ઇન્દ્રિયોનો નિગ્રહ છે એ બરાબર નિયર ટુ ઇમ્પોસિબલ છે, બરાબર. એ પોસિબલ જ નથી. તો શું કરીશું? ઇન્દ્રિયોથી આપણે ભગવાન, આપણી બધી ઇન્દ્રિયોને જો ભગવાનમાં લગાડશું તો આપણે ભગવત ધામમાં જઈ શકીશું. કાંટાથી જ કાંટો નીકળે આવું કહી શકાય ને. આવું એક્ઝામ્પલ અહીંયા આપી શકાય. ઇન્દ્રિયોથી તમે જો અહીંયા આપણા પ્રભુપાદ છે શું કરે છે? બધી ઇન્દ્રિયો છે ભગવાનમાં લગાડે છે, બરાબર. પ્રભુપાદ એમ કે છે કે બાળકોને કેમ સાચવવા? જો ત્યાં બાળકો સાથે એ ભગવાનનું કીર્તન કરે છે, બાળકોને સમજાવે છે, બાળકોને પ્રસાદ આપે છે, બરાબર. એમ કે છે કે ભક્તોની ઘરે જે બાળકો આવેલા છે ને એ ડાયરેક્ટ વૈકુંઠામાંથી આવેલા છે, ગોલોક વૃંદાવન ધામમાંથી આવેલા છે. એમની ટ્રીટમેન્ટ એકદમ બેસ્ટ થવી જોઈએ, તો એમની કહેવાય કે ઉર્ધ્વગતિ આગળ થઈ શકે. આના પછી આપણે જોઈએ, યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિર્માપ્નોતિ નૈષ્ઠિકમ અયુક્ત કામ કારેણ ફલે શક્તો નિબધ્યતે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિને પામે છે. ક્યાં સ્થિર થયેલો? ભક્તિમાં. કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ છે મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે, ફસાઈ જાય છે, બરાબર. આપણને એમ થાય કે કર્મના ફળ ભગવાનને કઈ રીતના અર્પિત કરીશું? તો મેં તમને કાલે પણ વાત કરી હતી કે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, ગૃહિણીઓ ભોગ બનાવે, રસોઈ બનાવે છે, બરાબર. તો ભગવાન માટે રસોઈ બનાવીએ છીએ, બરાબર. એમાંથી આપણે બિલકુલ ચાખીએ નહીં, રસોઈ બધી બની જાય, ભગવાનને લગાડી ભોગ લગાડી દઈએ સરસ મજાનો, બરાબર. ભગવાન જમે પછી આપણે જમીએ તો એ તમારી ઇન્દ્રિયો, બરાબર, એ તમારું જે ગૃહિણીનું કામ છે તમે ભગવાનને કહેવાય અર્પિત કરી દીધું, બરાબર. બધા જોબ કરે છે, પૈસા કમાવા જાય છે, તો આપણે એવું વિચારીએ કે મારા ભગવાન માટે, બરાબર, મારા શરીર માટે મારે થોડું કામ કરવું જોઈએ, ને જે કાંઈ મારા ભવિષ્ય માટે થોડું સેવ કરવું, અને બાકીનો જે ભાગ છે મારે ભગવાનની કહેવાય કે સેવામાં મારે લગાડવો જોઈએ. તો આ રીતના, બરાબર, જે મનુષ્ય છે એ પરમ શાંતિને પામે છે. આપણને એમ થાય, આપણે કાલે વાત કરી હતી, ભગવાનને ભોગ ધરાવીએ, શું કામ? કારણ કે બધી જ વસ્તુમાં પાપ છે, એ પાપ નીકળશે, બરાબર. અથવા એ જો પાપ નહીં નીકળે તો આપણે કર્મ બંધનમાં ફસાઈ જઈશું. તો ભગવાન આપણને કાઢવા માંગે છે, બરાબર. એટલા માટે ભગવાન આપણને કહે છે શુદ્ધિ થાય આપણી. ધીમે ધીમે તમે પ્રસાદ ગ્રહણ કરો, ભગવાનના જપ કરો તો ધીમે ધીમે શુદ્ધિ થાય, બરાબર. સર્વ કર્માણી મનસા સંન્યસ્યાસ્તે સુખમ વસી નવ દ્વારે પુરે દેહી નેવ કુર્વન્ન કાર્યન. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે, પ્રકૃતિને વશમાં કરી લે છે, બરાબર. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે, બધા મનથી કર્મોનો પરિત્યાગ કરે છે, એટલે મનને ભગવાનમાં લગાડે છે, કર્મ કરવાનું ચાલુ રાખે છે અને કર્મના ફળો છે ભગવાનને અર્પણ કરે છે. ત્યારે તે નવ દ્વાર વાળા
નગર ભૌતિક શરીર, આમાં 9 દ્વાર છે, તમને ખબર છે ને, 2 આંખ, 2 કાન, 2 નાક, 1 મોઢું, બરાબર, 1 ગુદા અને 1 જનેન્દ્રિય. તો આવું એક 9 દ્વાર વાળું આ નગર છે, બરાબર. એમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકે છે. ક્લિયરલી કે છે સુખપૂર્વક. તો સુખપૂર્વક કઈ રીતના રહેવું, ભગવાન આ કહે છે કઈ રીતના રહેવાનું છે, બરાબર. પ્રકૃતિને વશમાં કરવાની. પ્રકૃતિને વશમાં કઈ રીતના કરશું, તો કે ઇન્દ્રિય, મન અને બુદ્ધિને ભગવાનમાં લગાડીશું, પ્રકૃતિ ઓટોમેટિક વશમાં થશે. માયાને વશમાં આપણે ના કરી શકીએ, માયાને વશમાં ભગવાન કરે. કઈ રીતના ભગવાન કરશે, આપણે ભગવાનને એપ્રોચ કરીશું તો ભગવાન કરશે, ડાયરેક્ટ આપણાથી તો થવાનું નથી, બરાબર. તો સુખપૂર્વક કેમ રહેવું એ આ છે. 9 દ્વારા આપણને એમ થાય કે આ 9 દ્વારા વાળા શરીરમાં હું રહું છું, આ હું છું, પણ આ હું નથી. આપણે કહેવાય કે પહેલા અધ્યાયમાં જાણી ગયા કે આત્મા છે, બરાબર. એમનું કહેવાય કદ કેવડું છે, શરીરના અગ્રભાગના 10,000માં ભાગનું શરીર છે. તો એ આપણે છીએ. 70 કિલો વજનનો આ હું છું એ હું નથી. આ તો મને ટેમ્પરરી મળેલા એક કપડા છે, બરાબર. આ ફાટી જશે, મારા કર્મો મુજબ મને નવા કપડા મળશે. સારા કર્મો હશે તો મને મસ્ત કપડા મળશે, નહીતર ફરીથી જેવા તેવા કપડા મળશે, બરાબર. સેમ વે આપણે જોઈ ગયા હતા પાંચાસી જીર્ણાની યથા વિહાય શ્લોક આપણે જોયો, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. દેહાંતરની જે પ્રાપ્તિ, દેહાંતર જે થાય, આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં થાય, તો ધીર મનુષ્યો છે એનાથી કહેવાય કે મોહ પામતા નથી, મૂંઝાતા નથી, બરાબર. આ શ્લોકમાં આપણને સમજાવે છે. આગળ આપણે જોઈએ તો વિદ્યા વિનય સંપત્તિ, ભગવાન આ સમજાવે છે કે પંડિત કોણ છે. પંડિતની ડેફિનેશન ભગવાન આપણને આપે છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુની ચેવ સ્વપાકે ચ પંડિતા સમદર્શિન, બરાબર. તો વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને, બરાબર, એક સમાન દ્રષ્ટિથી જોવે છે. ભગવાને પંડિતની વ્યાખ્યા આપે છે. આની પહેલા આપણે એક પંડિતની વ્યાખ્યા વાળો શ્લોક જોઈ ગયા, કોને યાદ છે? બોલો, હેન્ડ રેઝ કરો. ફરીથી ભગવાન આ પંડિતની વ્યાખ્યા કરે છે એટલે મને યાદ આવે છે કે સેમ વર્ડ પાછો આવે છે. તો કોને યાદ છે, કોણ કહેશે મને? હેન્ડ રેઝ કરો. ચલો, લલિત કુમાર વેદ પ્રભુ. અને બીજો એક હેન્ડ રેઝ છે, હું જોઈ લઉં એક કોણ છે, મને આમાં વંચાતું નથી. ઓકે, એ છે, અચ્છા, પૂનમ માતાજી. બોલો પૂનમ માતાજી, કયો શ્લોક હતો? હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ અનમ્યુટ કરજો એમને. બોલો માતાજી. પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બોલો બોલો. અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞા વાતાંશ ચ ભાષસે ગતાસુન ગતાસુન ચ નાનુશોચંતિ પંડિતા. વાહ વાહ વાહ, હરી બોલ, ખૂબ સરસ. ગતાસુન અગતાસુન, બરાબર, કે જેમાંથી પ્રાણ નીકળી ગયા છે, જેમાં પ્રાણ છે એટલે જીવતા કે મરેલા, બરાબર, એમનો શોક કરતા નથી હે અર્જુન, બરાબર. પંડિત માણસો એમનો શોક નથી કરતા. ત્યાં પણ પંડિતની એક ડેફિનેશન આપે છે બીજા અધ્યાયના 11મા શ્લોકની અંદર, બરાબર. ફરીથી અહીં કહે છે કે પંડિત કેવા હોય, તો કે બધાની અંદર સમાન દ્રષ્ટિથી જોવે, ગાય, હાથી, કૂતરો, ચંડાળ. આપણને એમ થાય કે ભાઈ કૂતરા અને એક વિદ્વાનને આપણે સમાન દ્રષ્ટિથી જોવા એટલે બેને સરખા ગણવાના છે, બેને એક સરખી ટ્રીટમેન્ટ આપવાની છે, બેને ઘરમાં બોલાવીને એને શું કહેવાય કે આપણે દૂધ પાણી પીવડાવવાના છે? ના, દ્રષ્ટિ સમાન રાખવાની છે, ટ્રીટમેન્ટ જે અલગ અલગ કરવાની છે. આપણે એમને કહેવાય કે પશુ હત્યા કરીએ છીએ તો આપણી દ્રષ્ટિ સમાન હોવી જોઈએ, ના કરવું જોઈએ. બધાની અંદર પરમાત્મા છે, આપણી અંદર છે સેમ વે એમની અંદર કહેવાય પરમાત્મા છે. તો આ છે, બરાબર, સમાન દ્રષ્ટિથી જોવે, બરાબર. પંડિતની ડેફિનેશન ભગવાન આપે છે કે પંડિતા સમદર્શિન, તે દરેક શરીરમાં હાજર પરમાત્માને જોવે છે. બીજાના શરીરમાં તમે પરમાત્માને જોઈ શકો, બરાબર, તો તમારા શરીરમાં કોઈ પરમાત્માને જોઈ શકે, બરાબર. બાહ્ય સ્પર્શે સ્વ અસક્તાત્મા વિંદયાત્માની યત સુખમ સ બ્રહ્મ યોગ યુક્તાત્મ સુખમ અક્ષયમ અશ્નુતે. આવો, બરાબર, આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ, બરાબર, પરબ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ
અનંત સુખ ભોગવે છે. ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી. બાજુનું એક સરસ મજાનો પિક્ચર છે. કઈ ઘટના છે? કોણ કહેશે મને? ચલો હેન્ડ રેસ કરો. કઈ ઘટના છે? ઓકે, 2 હેન્ડ રેસ થયા છે. કોઈક ડોક્ટર દીપ્તિ પંડ્યા બોલો. ચલો, કઈ ઘટના છે? હરિદાસ ઠાકોર છે, નામ આપણે કઈ છે હરિદાસ ઠાકોર, જેની સ્ટોરી આવે છે કે એ આખો દિવસ નામ જપ કરતા હોય છે ને પછી એનાથી કેટલાય નગરજન હોય એને ઈર્ષા થાય, એટલે પછી મોકલે છે એમ કે આ જે ગણિકા હોય એને કહે છે કે આ તો ખોટો ઢોંગી છે, એમ આ તો બધાને મોહ થાય કે બધા એને માને, બધા એને પ્રશંસા કરે, પ્રણામ કરે એટલે એવું કરે છે. એટલે એ ગણિકા રહી એમ કે હા હું એમ કે તમારા ઓલામાં પાર્ટ લઈશ અને હું એમ કે એનું જે ઢોંગ છે એ ખુલ્લો પાડીશ, હું અહીંયા જાય છે. પછી 2-3 દિવસ સુધી જાય છે રેગ્યુલર અને એ કહે છે હરિદાસ ઠાકોરને કે મારે તમને એમ કે હું તમને મળવા માંગુ છું, વાત કરવા માંગુ છું, આલિંગન કરવા માંગુ છું. એટલે પછી હરિદાસ ઠાકોર એમ કે હા પણ તું થોડીક વાર રાહ જો, હમણાં પતી જાય ને મારા જપ એટલે પછી હું તારી બધી ઈચ્છા પૂરી કરીશ. એટલે ઓલીને એમ થાય કે સારું એમ કે આ તો સાચે ઢોંગી છે એમ, પણ રિયલમાં એવું હોતું નથી ને આખા જપ પતતા જ નથી એમ. એટલે પછી એવી રીતના 2-3 દિવસ થાય એટલે પછી આખા જપ એને સાંભળ્યા હોય કે એના કાનમાં આપણે કઈ કે આ યજ્ઞ રૂપે જપ થયા હોય એટલે એનું આખું હૃદય પરિવર્તન થઈ જાય છે ગણિકાનું, અને એને એમ થાય છે કે ના આ તો એમ ઢોંગી નથી, આ લોકો ખોટું વિચારે છે, ને પછી એના પ્રણામ કરે છે ને ઈ એને ભક્ત બની જાય છે એમને. એનો જે દેહ વ્યાપારથી જેટલું ધન કમાયું હોય છે એ બધું દાન કરી દે છે. હરે ખૂબ કૃષ્ણ. સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. હરે કૃષ્ણ, હરિ બોલ. ખૂબ સરસ. હરિદાસ ઠાકુરજી છે બરાબર, ભગવાનના શાશ્વત ભક્ત છે. હું તમને કહું એ મુસ્લિમ સંપ્રદાયમાંથી આવે છે, પણ ભગવાન કૃષ્ણમાં અતિશય શ્રદ્ધા છે. નામાચાર્ય તરીકે એમને પદવી આપેલી છે. રોજ મંગળા આરતી અમારે થાય બરાબર, તો એમની જય બોલાવવામાં આવે, નામાચાર્ય શ્રી હરિદાસ ઠાકુર કી જય રોજ બોલાવવામાં આવે. ઇસ્કોનના દરેક મંદિરમાં બોલાવવામાં, એટલા મોટા ભક્ત છે હરિદાસ ઠાકુર બરાબર. નાની ઉંમરે ભગવાનની ભક્તિ લાગે છે બરાબર. બેનાપોલે ગામની બાજુમાં ઝૂંપડું બાંધીને રહે છે બરાબર, અને બીજા જે મુસ્લિમો છે એમને ઈર્ષા થાય છે, એ ગણિકા વેશ્યાને મોકલે છે બરાબર. એમની ઈર્ષા એમને એમ કે આ ઢોંગ કરે છે, તું જા અને એમને માયામાં ફસાવી દે બરાબર, અને આપણે એમને બદનામ કરવો છે, વ્યભિચાર છે એવો આપણે સાબિત કરવો છે. ગણિકા જાય છે, બેસે છે, પણ એમ કે છે કે ભાઈ મારે તો કહેવાય કે 3 લાખ જાપ કરવાના છે, હમણાં પૂરા થઈ જશે પછી હું આપણે વાતો કરીએ, આપણે બરાબર તારી જે કઈ ઈચ્છાઓ છે હું પૂર્ણ કરું છું. એમ કરતા કરતા સવાર પડે છે, ગણિકા છે ગુસ્સામાં જતી રહે છે બરાબર. અને પછી કેવા હરિદાસ ઠાકુર કે છે કે ભાઈ આજે તો મારા કીધે શક્ય ના બન્યું, પણ આજે શ્યોર હું વેલા જપ કરી દઈશ, તું આવજે. ફરીથી ગણિકા આવે છે, તુલસીજીને જોવે છે, જપ સાંભળે છે, બેસે છે બરાબર. હરિદાસ ઠાકુર કે છે કે હમણાં જપ મારા પૂરા થઈ જશે, આજે મેં વેલા ચાલુ કર્યા છે. એમ કરતા કરતા ફરીથી આખી રાત પસાર થઈ જાય છે. ગણિકા જાય છે, 3જા દિવસે આવે છે, બેસે છે અને સાંભળે છે. ધીમે ધીમે સવાર પડે છે, આંખમાંથી આંસુ નીકળવા માંડે છે ધીમે ધીમે. શાશ્વત ભક્તો જયારે ભગવાનના નામ લેતા હોય અને એ જપ તમારા કાનમાં પડતા હોય, વિચાર કરો આપણે 1-2 માળા કરતા હોઈએ ને બરાબર, તોય આપણને અંદરથી એમ થાય કે વાહ મને કઈક અલગ અનુભૂતિ થાય છે, આપણી ચેતના ધીમે ધીમે શુદ્ધ થાય છે. 16 માળા કરતા હોય તો આપણને એમ થાય કે ના, એક દિવસ માળા ન થાય તો આપણે ક્યાંય ચેન ના પડે. તમે વિચાર કરો, હરિદાસ ઠાકુર 192 માળા કરતા, રોજ 192. 16 માળા કરવામાં રોજનો 1.5 કલાકનો સમય જોઈએ બરાબર, ઓન એન એવરેજ 192 માળા રેગ્યુલર બરાબર. તો હવે એ જે એના મોઢામાંથી ભગવાનનું નામ નીકળતું હોય અને ગણિકાના કાનમાં એ શબ્દ પડે બરાબર, અને ભગવાનના ભક્ત બની જાય છે બરાબર. દંડવત પ્રણામ કરે છે, માફી માંગે છે એમની પાસે, અને એના ભક્ત બની જાય છે અને મુંડન કરાવી નાખે છે. અને પોતે બરાબર હરિદાસ ઠાકુર એમને દીક્ષા આપે છે. એમ કહેવાય છે કે હરિદાસ ઠાકુર એમને દીક્ષા આપે છે, અને એ જે ગણિકા છે એ ભગવાનના ભક્ત બની જાય ને ત્યાં રોકાઈ જાય છે, હરિદાસ ઠાકુર ત્યાંથી જતા રહે છે બરાબર. અને પોતે રોજ 192 માળા કરે છે ગણિકા બરાબર. અને પછી ત્યાંથી જે કોઈ મહાત્માઓ પસાર થતા હોય એ આ ગણિકાના દર્શને આવે છે. તમે વિચાર કરો, આ છે નિત્ય સંન્યાસી. આને કહેવાય સંન્યાસ બરાબર, ભગવાનનું નામ જપ કરવું બરાબર. તો આ છે હરિદાસ ઠાકોરની કથા. આ આપણે શ્રીલા પ્રભુપાદને જોયું બરાબર. તો આ બધા જે છે શાશ્વત ભક્તો છે બરાબર. યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખયો નવ
એક મિનિટ, આ હેન્ડ રેસ છે ને એ મને નડે છે રીડિંગ કરવા માટેથી, મારી સ્લાઇડમાં વચ્ચે આવે છે. હરે કૃષ્ણ. જે કોઈના હેન્ડ રેસ હોય એ લઈ લે. નિકિતા માતાજી પ્લીઝ. ઓકે ઓકે. ये हि संस्पर्शजा भोगा दुःखयोनय एव ते आद्यंतवंत कौन्तेय न तेषु रमते बुध. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગમાં રસ લેતો નથી. રસ લેતો નથી, સુખ ભોગવે છે એમાં રસ નથી લેતો. અહીંયા ખાસ સમજવાની જરૂર છે. બરાબર, એવું નથી કે કોઈ સુખ લેવા નથી આપણે, પણ સુખ ઉપભોગ છે એનો જે રસ છે લેતો નથી, કારણ કે ફળ છે ભગવાનને સમર્પિત કરે છે, આનંદ કરે છે પણ ભગવાન માટે આનંદ કરે છે. બરાબર, કારણ કે તે દુઃખના મૂળ કારણ રૂપ બની રહે છે. કયા? ભૌતિક જગતના જે સુખો છે દુઃખના મૂળ કારણ બને છે. શું કામ? તો કે હે કોન્તે, આવા સુખોનો આદિ અને અંત હોય છે. ભૌતિક જગતમાં જે કઈ સુખ આવે છે. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મ્યુટ કરજો, મ્યુટ કરજો પાર્થ પ્રભુ. ઓકે, કારણ કે આ જે દુઃખો છે, બરાબર, આ જે સુખો છે એ દુઃખનું મૂળ કારણ છે. શું કામ? તો કે એનો આદિ અને અંત બે છે. તમે જો ભૌતિક જગતમાં કોઈ સુખ છે એ ક્યારે ટકતું નથી, લાંબો સમય નથી ટકતું. ઇવન દુઃખ પણ લાંબો સમય નથી ટકતું, પણ સુખ પણ નથી ટકતું. આપણે શ્લોક જોયું તો બીજા અધ્યાયમાં, માત્રા સ્પર્શાસ્તુ કૌન્તેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમાં પાયનો નિત્યા તાંતિસિક સ્વભારત. સુખ અને દુઃખ કેવા છે? શિયાળો ઉનાળો જેવા છે, આવે અને જાય. તો આવા સુખ ઉપભોગની અંદર જે રસ નથી લેતા, કારણ કે દુઃખના મૂળ કારણ હોય છે, એનો આદિ અને અંત હોય છે. તેથી સુખના મનુષ્ય એમાં આનંદ લેતો નથી. તમે જો ઉપર છે, બરાબર, ભગવાનના જપમાં, અને બાજુમાં ભૌતિક કહેવાય કે ભોગમાં પડેલા આપણે બધા, આમાં આપણે બધાનો થોડો ઘણો સમાવેશ થઈ જાય છે. બરાબર, તો આગળ જોઈએ તો અહીંયા છે આપણી ઇન્દ્રિયો, કહેવાય ને આગળ આવી ગયું કે ઇન્દ્રિયોના કારણે આપણે ફસીએ છીએ. તો અહીંયા એક ઉદાહરણ આપે છે કે લાઇટની આજુબાજુમાં જે જીવડાઓ હોય, આપણે જોઈએ ચોમાસામાં લેમ્પની આજુબાજુમાં ઘણા બધા જીવડા હોય, સવારે જોઈએ તો બધા જીવડા મરી જાય. બરાબર, કારણ કે એમની દ્રષ્ટિની અંદર આસક્તિ હોય છે. બાજુમાં હાથી છે, હાથીની જે ઈચ્છા, બરાબર, એને ખાસ તો સ્પર્શની અંદર આસક્તિ વધારે હોય છે, નાવામાં. બરાબર, હાથણીને જોવે તો સંસર્ગ કરવાની ઈચ્છા થાય. તો જે શિકારીઓ હોય છે એ હાથણીને લાવે અને વચ્ચે રાખે અને હાથીને એ રીતના ફસાવે, બરાબર, ખાડામાં પાડે, અને પછી કેટલાય સમય સુધી હાથીને રાખે, અને પછી ભૂખને કહેવાય કે તરસથી નબળો પડે, કેમ કે હવે કંટ્રોલમાં આવે, પછી એનો શિકાર કરે. તો એમની સ્પર્શની અંદર આસક્તિ છે. ભમરો છે, સુગંધની અંદર આસક્તિ છે. બરાબર, આવી રીતના ઇન્દ્રિયોની આસક્તિ થાય. આપણે જોયું કે ઇન્દ્રિયોની આસક્તિ થાય, ઇન્દ્રિયો આપણે ભગવાનની સેવામાં લગાડશું તો આપણને આસક્તિ થશે નહીં. આપણે એમ કહેશું કે આ મારું ઘર, મારું ઘર, મારું ઘર. પણ કૃષ્ણની યોજના ઉપર આપણને વિશ્વાસ હોવો જોઈએ. તો આપણે ઇન્દ્રિયો ભગવાનમાં આપણે લગાડીએ તો આપણને ભગવાનની યોજનાઓ ઉપર વિશ્વાસ બેસે, આપણી ધીમે ધીમે ચેતનાઓ શુદ્ધ થાય. આ અધ્યાયનો છેલ્લો શ્લોક અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક, ખૂબ જ સુંદર શ્લોક. ભોક્તારમ યજ્ઞ તપસા. બરાબર, કે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા. પરમ ભોગતા એટલે અલ્ટિમેટ એન્જોયર કોણ છે? આ સમજવું જોઈએ. અલ્ટિમેટ એન્જોયર છે આપણે બધા એવું માનીએ છીએ કે આપણે ભોગતા છીએ, આપણે અહીં એન્જોય કરવા માટે આવ્યા છે. નહીં, બરાબર. સંસાર દુઃખાલયમ, ભગવાન કહે છે આ તો દુઃખાલયમ છે. તમે તમારા કર્મોના કારણે આમાં ફસાણા છો. બરાબર, હું તમને બધાને બોલાવું છું ભગવદ્ ગીતાના મારફતે. ભગવદ્ ગીતા મારો પ્રેમ પત્ર છે, તમે ખોલો. કોઈક દિવસ ખોલશો પ્રેમ પત્ર તો તમને ખબર પડશે કે હું તમને કેટલો પ્રેમ કરું છું. તો તમને ખબર પડશે કે ફરીથી તમે ભૌતિક જગતમાંથી કઈ રીતના પાછા આવશો. તો ભગવાન કહે છે કે દરેક યજ્ઞ અને દરેક તપનો હું પરમ ભોગતા છું. તમે ગમે તે યજ્ઞ કરો, બરાબર, રુદ્ર કરો, નવચંડી યજ્ઞ કરો, અલ્ટિમેટ ભોગતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. તપશ્ચર્યા કરો, સોમવારીઓ, મંગળવારીઓ, બુધવારીઓ, બરાબર, ગમે એટલા તપ કરો, ગમે એટલા વારીઓ, અલ્ટિમેટ ભોગતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. સમસ્ત ગ્રહો, દેવોના પરમેશ્વર તેમજ સમસ્ત જીવોના હિત કરતા શુભેચ્છક મિત્ર કોણ છે? બરાબર, સર્વલોક મહેશ્વરમ. સર્વલોક, આપણે ગોલોક ચાર્ટમાં જોઈ ગયા ઘણા બધા લોકો છે, બરાબર. એ બધાના ઈશ્વર કોણ છે? આપણે કાલે જોઈ ગયા હતા, બરાબર. ભૂતાનામ અપી, બરાબર, ઈશ્વર સનપી, બરાબર. તો આપણે શ્લોક જોઈ ગયા હતા કે દરેક ભૂત છે, દરેક જીવના ઈશ્વર કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. તો સર્વલોક મહેશ્વરમ સુહદમ, સુહદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા, બરાબર.
કે બધાના હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે મને જાણ. હવે ભગવાન આપણને એમ કે છે કે હું તારો મિત્ર છું, બરાબર, શાંતિમાં આપો, બરાબર, તો તને આ શાંતિ મળશે. ક્યાંથી? સંસારના દુઃખોમાંથી શાંતિ મળશે. ક્યારે? એટલે આને શાંતિની ફોર્મ્યુલા કહેવામાં આવે છે. હવે આપણે ભણતા હતા, ઘણી બધી ફોર્મ્યુલા શીખી ગયા, બરાબર, પણ જો શાંતિની ફોર્મ્યુલા ભગવાન આપણે કે છે એ આપણે નહીં સમજીએ તો આપણને ભૌતિક જગતમાં શાંતિ કેવી રીતના મળશે? ફોર્મ્યુલા આપણે શીખવી નથી તો આપણને શાંતિ મળશે નહીં. બધા ક્ષણિક સુખો મળે, આપણે એમાં રત રહીએ છીએ, થોડાક દિવસ આનંદ મળે, ફરી પાછું એ જ જે સુખ છે એ કહેવાય કે ફરીથી દુઃખનું કારણ બને છે, બરાબર. તો ભગવાન કહે છે કે ભોગતારમ યજ્ઞ તપસ્યા, સર્વોચ્ચ આનંદ, અલ્ટિમેટ એન્જોયર ભગવાન શ્રી કૃષ્ણ છે, બરાબર. સર્વલોક મહેશ્વરમ, સુપ્રીમ કંટ્રોલર કોણ છે? સુપ્રીમ કંટ્રોલર કોણ છે? કોઈ એમ કે છે કઈ રીતના? ઓટોમેટિક છે. ચંદ્ર એની ધરીમાં ચાલે છે, સમયે સમય સૂર્ય ઉગે છે, આપને પ્રકાશ આપે છે, બરાબર. કઈ રીતના છે? ઓટોમેટિક છે કે ન્યુક્લિયર ફ્યુઝન થયું, બરાબર, એટલે સૂર્ય છે એ આપણને કહેવાય કે પ્રકાશ આપે છે, તેજ આપે. અચ્છા, ન્યુક્લિયર, બરાબર, વૈજ્ઞાનિકો એવું કહે છે કે ન્યુક્લિયર ફ્યુઝન થયું એટલે ઓકે, ન્યુક્લિયર ફ્યુઝન ત્યાં કોણ કરવા ગયું હતું? આપણે કોઈ ગયા હતા? તમારામાંથી, મારામાંથી, કે કોઈ વૈજ્ઞાનિકો? ફ્યુઝન બસ હવે સૂર્ય તેજ આપવા માંડ્યો છે. તો આ બધું કરે છે કોણ? બરાબર. અલ્ટિમેટ કહેવાય કે કોણ છે? કંટ્રોલર કોણ છે? સુપ્રીમ કંટ્રોલર કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. અહીં કઈ જ ઓટોમેટિક નથી. ક્યાં કેટલો વરસાદ પડશે, એક ટીપું વરસાદ પડશે કે નહીં, કેટલો દુકાળ પડશે, બરાબર, બરાબર, ક્યાં વૃક્ષ ઉગશે, નહીં ઉગે, બરાબર. તો આ બધાના કંટ્રોલર કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં છે. ઓટોમેટિક કઈ નથી. સુહદમ સર્વભૂતાનામ, બરાબર, દરેક જીવોના, બરાબર, શુભચિંતક મિત્ર છે. હવે એકમાત્ર મિત્ર છે, હું તમને એમ કહું તો પણ ચાલે. તમને એમ થાય કે નહીં, મારે તો ઘણા બધા મિત્રો છે, બરાબર, મને તો મારા તો ઘણા બધા મિત્રો છે, મારા રિલેટિવ છે, મારા મમ્મી પપ્પા, બધા આ બધા મારા શુભેચ્છક છે, કહેવાય શુભચિંતક છે. પણ ક્યાં સુધી છે એ બધા? આ જન્મ સુધી છે. આ આત્મા આમાંથી બહાર નીકળી ગયો એટલે એ જ બધા તમારા મિત્રો છે, બરાબર, તમારા શુભચિંતકો છે, એમ કહેશે કે ચલો હવે બહુ થયું, 2 કલાક થઈ ગયા, હવે પછી લઈ જવા જોઈએ, જાજી વાર ના રખાય, આત્મા જતો રહ્યો, બરાબર. તો આત્મા આમાંથી જતો રહ્યો પછી મિત્ર કોણ છે? તો ભગવાન કહે છે ત્યારે હું મિત્ર છું દરેક જન્મોમાં, બરાબર, દરેક આત્મા, દરેક જીવો, તો એમાં ભગવાન છે આપણા મિત્ર છે, બરાબર. તો આ જે શાંતિની કહેવાય ફોર્મ્યુલા એ આપણે નહીં સમજીએ, સુખની ફોર્મ્યુલા નહીં સમજીએ તો આપણે કઈ રીતના સુખ આપણને મળશે? રેડી? તો આ જે જીવન છે, બરાબર, આપણે વાત થઈ હતી આની પહેલા કે સોનાની ઈંટ છે એનો આપણે ઉપયોગ પેપર વેટ તરીકે પણ કરી શકીએ, બરાબર. હવે આપણે આ મનુષ્ય જીવનનો ઉપયોગ, બરાબર, કઈ રીતના કરવો છે? એઝ એ પેપર વેટ તરીકે કરવો છે કે મનુષ્ય જીવનનું જે સર્વોચ્ચ ઉદ્દેશ્ય છે કે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ, બરાબર, ભગવાન તરફ ગતિ, કદાચ આ જન્મમાં પ્રાપ્તિ ના થાય તોય ભગવાન આપણને કહે છે, બરાબર, નેહાભિક્રમ નાસ્તોસ્તિ, બરાબર, પ્રત્યવાયો ના વિદ્યતે સ્વ અલ્પમસ્ય વિદ્યત, બરાબર, ત્રાયતે મહતો ભયાત. થોડુંક પણ ભગવાન પ્રત્યે સ્વલ્પમસ્ય, બીજા અધ્યાયમાં આપણે આ શ્લોક જોયો, ભગવાન પ્રત્યે થોડુંક પણ સેવા કરશો, બરાબર, તો ભગવાન એ કાઉન્ટ કરે છે, વેસ્ટ નથી જતું. આગળના અધ્યાયમાં આપણે જોશું કે આપણી ગતિ કેવી રીતના થાય છે, કેવા કર્મો કરશું તો કેવી ગતિ થશે, ભક્તિ કરશું તો કેવી ગતિ થશે, ભક્તિ નહીં કરીએ તો કેવી ગતિ થશે. તો ભગવાન કહે છે થોડું કર્મ કરેલું હશે તો પણ, બરાબર, આગળ આપણને એવો જન્મ મળશે કે તમે ત્યાંથી શરૂઆત કરી શકશો, બરાબર. તમે જોયા હશે કે ઘણા નાના એવા બાળકો છે, બરાબર, શ્રીમદ ભગવદ્ ગીતા ભાગવતમના શ્લોકો, દામોદર અષ્ટકમ આપણી સામે બોલતા હોય છે, નાના નાના બાળકો, બરાબર, હજી, બરાબર, માંડ બોલતા શીખાય. તો એ બરાબર ક્યાંથી આવે છે? કોણ શીખડાવે છે? પૂર્વ જન્મનું પુણ્ય કર્મ છે, એ બોલી શકે છે, બરાબર. ભક્તિ એને અધૂરી રહી હતી એટલા માટે એવા ઘરમાં એનો ફરીથી જન્મ થાય કે ત્યાંથી ફરીથી ભક્તિની શરૂઆત કરી શકે. આપણે જોયું ભરત રાજા, બરાબર. તો આ રીતના આપણે આ અધ્યાયની અંદર જોવું પડે, જાણવું જોઈએ, બરાબર, કે કૃષ્ણ છે એ સર્વોચ્ચ
ભોગતા છે, આનંદ કરનાર છે, સુપ્રીમ કંટ્રોલર છે અને એકમાત્ર આપણા શુભચિંતક મિત્ર છે. તો આ સાથે આ અધ્યાયને વિરામ આપું છું. હરે હરે રામ, રામ રામ હરે હરે. જાપ કરો અને બધા ખુશ રહો.